नान्तोऽस्ति मम दिव्यानां नान्तोऽस्ति मम दिव्यानां विभूतीनां परन्तप एष त उदेशत प्रोक्तो विभूते विस्तरो मया। हे વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. यत् यत् विभूतिमत्सत्वं श्रीमदूर्जितमेव वा ततदेवावगच्छत्वं मम तेजोश संभवम्। તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્ર માંથી ઉદ્ભવે છે. अथवा बहुनेतेन किं ज्ञातेन तवार्जुन विष्टम्भ्यहम् इदं कृत्स्नम् एकांशेन स्थितो जगत्। પરંતુ હે અર્જુન, આ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. ओम तत्सत इति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्म विद्यायां योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे विभूति योग नाम 10मो अध्यायः श्रीकृष्णम् अर्पणम् अस्तु। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, હરે हरे कृष्ण। हरे कृष्ण। थैंक यू હરે કૃષ્ણ. ડોક્ટર દીપ્તિજી, શોર્ટ પીરિયડ માં તમે તૈયાર કરી દીધા હરે શ્લોક માટે. કૃષ્ણ. થેન્ક યુ. કારણ કે આજે શ્લોક પઠન માટે કોઈનો મને મેસેજ જ ના આવ્યો. મેં મેસેજ કરેલો છે ગ્રુપમાં, કોઈ ન હોય એટલે હું કોઈનો રિપ્લાય મને આપણે આવ્યો ઓલવેઝ નહીં. રેડી. અને યસ, રાકેશજીનો તો મને ગઈકાલે જ મેસેજ હતો, તો અનુવાદ માટે તો મારી પાસે રેડી હતા, પણ શ્લોક પઠન માટે આજે કોઈનો રિસ્પોન્સ મને મળ્યો નથી. ઓકે, ખૂબ સરસ. એટલે જ મને વારંવાર આ સેવા કરવાનો મોકો મળે છે. શ્લોક પઠન છે ને 2-3 વાર કરીશું પછી તૈયાર થઈ જશું, પછી અમે હાજર થઈશું. યસ પ્રભુ, યસ. થેન્ક યુ. નહીં, તમે ઘરે ટ્રાય કરો ને. યસ, હરે કૃષ્ણ. બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઘરે ટ્રાય કરો, 2-3 વખત ઘરે રિવિઝન કરીએ ને તો ધીમે ધીમે ગ્રીપ આવતી જાય. જે ટ્વિસ્ટેડ વર્ડ હોય ને એ આપણે બોલી શકીએ. યુટ્યુબ માં તમને મળી જશે એના વોઇસ રેકોર્ડેડ. યુટ્યુબ માં છે વિડિયો. મેં જયારે શરૂઆત કરી ને શ્લોક પઠન શીખવાની, તો હું યુટ્યુબ ના વિડીયો જોઈને જ હું શીખેલો. મને એટલું બધું સારું નથી આવડતું, પણ જેટલું થોડું આવડે છે હું એમાંથી જ શીખેલો છું, સાંભળીને. તો તમે પણ એ રીતના પ્રયત્ન કરી શકો. શ્રી પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય રાધા માધવ, જય કુંજ બિહારી. જય રાધા માધવ, જય કુંજ બિહારી. જય ગોપી જન વલ્લભ ગિરિવરધારી. જય ગોપી જન વલ્લભ, જય ગિરિવરધારી. યશોદાનંદન વ્રજ જન રંજન, યશોદાનંદન વ્રજ જન રંજન. યમુના તીરા વનચારી, યમુના તીરા વનચારી. જય રાધા માધવ, જય કુંજ બિહારી. જય રાધા માધવ, જય કુંજ બિહારી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. હરે કૃષ્ણ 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 હરે હરે,
રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે જય રાધા માધવ જય કુંજ બિહારી જય ગોપી જન વલ્લભ જય ગિરિવરધારી જય ગોપી જન વલ્લભ જય ગિરિવરધારી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે જય શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય શ્રી પ્રભુપાદ કી જય કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ એવરીવન હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. વેલકમ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ ઓકે બધાનું સ્વાગત છે ઓકે 1 થી 9 ચેપ્ટર ના નામ બુક ખોલ્યા વગર આજે કોણ કહેશે ઓકે યસ જયેન્દ્રજી રેડી કરીને આજ આવ્યા છે આરતીજી પણ રેડી કરીને આવ્યા છે વેરી ગુડ ઓકે જયેન્દ્રજી તમે બોલો 1 થી 5 ચેપ્ટર ના નામ હરે કૃષ્ણ પ્રભુ. દંડવત પ્રણામ પ્રભુ. હરે કૃષ્ણ પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ એટલે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. બીજો અધ્યાય છે ગીતાનો સાર. ત્રીજો અધ્યાય છે કર્મયોગ. બરાબર છે ચોથો અધ્યાય છે દિવ્ય. પાંચમો અધ્યાય છે કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. બરાબર પછી છઠ્ઠો આવે છે ધ્યાન યોગ અષ્ટાંગ યોગ. ઓકે સાતમો છે તે પરમેશ્વરનું જ્ઞાન. આઠમો ભગવત પ્રાપ્તિ અને નવમો છે તે પરમેશ્વર પરમ ગુહ્ય જ્ઞાન અને 10મો આપણો આ પરમેશ્વરનું ઐશ્વર્ય. હરે કૃષ્ણ. થેન્ક યુ રેકોર્ડિંગ સ્ટાર્ટ ઓકે શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરું છું અને તમારું બધાનું વેલકમ છે તમારું બધાનું સ્વાગત છે તમારું બધાનું સ્વાગત કરે છે ઇસ્કોનના રાધા ગોવિંદજી અને હું પણ તમારું સ્વાગત કરું છું એમના તરફથી મને ખૂબ આનંદ થાય છે તમારું બધાનું વેલકમ કરતા થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને ભગવાનને કહીએ કે જેવી અનુકંપા
એમના પ્રિય ભક્તો ઉપર મૂકે છે. આમ આપણે તો બહુ તુચ્છ કક્ષાના ભક્તો તો છીએ પણ નહીં, ભક્તો બનવાની કોશિશ કરી રહ્યા છીએ, પણ ભગવાન તમારી અનુકંપા અમારા ઉપર વરસાવો કે આ જ્ઞાન છે અમે સમજી શકીએ અને તમારા ચરણોમાં અમે સમર્પિત થઈ શકીએ. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. નામાનિષ્ઠાદાસ પ્રભુ જય પતાકા સ્વામીજી મહારાજ, પછી નામાનિષ્ઠાદાસ પ્રભુ એમના ચરણોમાં વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन. थैंक यू so much for joining. हरे कृष्णा. 10मो चैप्टर हरे कृष्णा प्रभु. ऐश्वर्य विभूति योग. वेलकम वेलुभा प्रभु. हरे कृष्णा. हरे कृष्ण प्रभु. हरे कृष्ण. वेलकम वेलकम. 10मो चैप्टर पार्ट 2. આપણે અર્જુનજી ભગવાન કાલે અર્જુનજીને કહે છે કે તું મારો પ્રિય સખા છો. આગળ કીધું કે તું ઈર્ષા નથી કરતો, બરાબર ને? એટલે ભગવાન કે હું તને આ જ્ઞાન આપી રહ્યો છું. અહીંયા બાજુનો જે ફોટો છે આ તમને કઈ ખ્યાલ આવે છે? આ જે શિલ્પ છે જે પથ્થરમાં કોતરણી છે એના ઉપરથી કઈ અંદાજ આવે છે કે આ એક્ઝેક્ટલી કઈ ઘટના છે? કોઈ કહી શકશે? યસ બોલો. જિગ્નેશ દરબારજી. હરે કૃષ્ણ પ્રભુજી. તમે અર્જુન અને દુર્યોધન. અર્જુન દુર્યોધન બરાબર છે. ક્યારની ઘટના છે? એ જયારે અક્ષોની સેના માંગવા જાય છે. એક્ઝેક્ટલી. અર્જુનજી છે એ પગમાં બેઠા છે અને દુર્યોધન છે માથા ઉપર ચડીને બેસી ગયો છે. એ ઘટના છે. યસ. ઓકે. પછી ભગવાન એનું થોડું ઐશ્વર્ય કે છે કે મને કોણ જાણે છે કોણ નથી જાણતું. ઘણાને એમ થાય કે દેવો જાણે છે. ભગવાન કે દેવો નથી જાણતા. ઘણાને એમ કે જે ત્યાગી બધું ત્યાગ કરે એ જાણશે, તો ભગવાન કે નહીં, મહર્ષિઓ પણ નથી જાણતા. એટલે ખાલી ત્યાગ કરવાથી મને જાણી શકાતો નથી. કોણ મોહરહિત છે અને કોણ સર્વ પાપોથી મુક્ત છે આપણે કાલે જોઈ લીધું. આ બધા ગુણો જોઈ લીધા. બુદ્ધિ, જ્ઞાન, સંશય, મોહથી મુક્તિ. આપણે સીધા 21મા શ્લોકમાં જ જતા રહીએ, બરાબર ને? ઓકે. કારણ કે આમાં બહુ સમજાવવા જેવું ખાસ છે નહીં. ઓકે. યસ. તો યસ, ગઈકાલે આપણે ભગવાનને અર્જુનજી છે વિનંતી કરે છે કે ભગવાન તમારા ઐશ્વર્ય મને બતાવો, હું એ વર્ણન સાંભળવા માંગુ છું. તો ભગવાન એને કહે છે કે ભાઈ મારા ઐશ્વર્ય છે ને અર્જુન અપાર છે. તો હું તને અપાર ઐશ્વર્ય મારા કઈ રીતના કહીશ? તો ભગવદ ગીતાના શ્લોકો છે ને એ અપાર થઈ જશે, બરાબર? તો એક કામ કરું કે હું તને મારા થોડા મુખ્ય વૈભવ છે એ તને હું સમજાવી દઉં છું અને તને સંભળાવી દઉં છું, બરાબર? એટલે ભગવાન અહીંથી એના ઐશ્વર્યો 20મા શ્લોકથી કહેવાનું ચાલુ કરે છે. પહેલા શ્લોકમાં ભગવાન કહે છે કે હું બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બિરાજમાન છું, બધાના હૃદયમાં, અને સમસ્ત જીવોનો આદિ, મધ્ય અને અંત છું. પછી બ્રહ્માજી હોય તોય ભલે અને તુચ્છ ગ્રહની સામાન્ય કીડી હોય તો પણ ભલે, ભગવાન કે બધાનો આદિ, મધ્ય અને અંત હું છું. આ શ્લોક આપણે કાલે લઈ લીધું. તો આપણે 21મા શ્લોકથી જે ભગવાન શરૂઆત કરે છે એના ઐશ્વર્યો, એની વિભૂતિનું વર્ણન. તો ભગવાન કહે છે કે આદિત્યોમાં હું વિષ્ણુ છું. આદિત્યો તમને બધાને ખબર છે કે 12 આદિત્ય છે, બરાબર?
આદિત્ય એટલે કોણ? તો કે અદિતિ અને જે કશ્યપ ઋષિ છે એમના જે પુત્રો જે છે એને આદિત્ય કહેવાય. એમાં સૌથી નાની વયના જે છે એ આદિત્ય છે એ વામનદેવજી છે. એટલે વામનદેવ તમને ખબર છે ને ભગવાનનો અવતાર છે. એટલે ભગવાન કહે છે કે આદિત્યોની અંદર જે શ્રેષ્ઠ છે એ હું છું વામનદેવ, એટલે કે વિષ્ણુ. જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. સૂર્ય સૌથી તેજસ્વી સૂર્ય છે. બાકી બધી પ્રકાશમાન વસ્તુઓ છે ઘણી બધી, પણ એક વખત સૂર્ય આવે એટલે ભાઈ સૂરજ આવી ગયા, એનો જે પ્રકાશ છે ધૂંધળો પડી જાય. ગમે એટલું કદાચ લાઇટ હોય, એક વખત સૂર્યપ્રકાશ આવે એટલે બાકીનું બધું ધૂંધળું પડી જાય. તો સૂર્યની અંદર જે આ ઐશ્વર્ય છે, જે પ્રકાશ, જે વિભૂતિ છે એ કોના કારણે છે? ભગવાન કે એ મારી વિભૂતિ છે. સૂર્ય ગ્રહ ઉપર જે અધિષ્ઠાતા જે દેવ છે, વિવસ્વાન જે છે, એ કોની પૂજા કરે છે? સૂર્યનારાયણની પૂજા કરે છે. સૂર્યનારાયણ કોણ છે? કૃષ્ણનો વિસ્તાર છે, ભગવાનનો વિસ્તાર છે. એમની પૂજા એ વિવસ્વાનજી કરે છે. એટલે અલ્ટિમેટલી જે સૂર્યને જે કઈ તેજ મળી રહ્યું છે ભગવાન પાસેથી મળે છે. ઘણા બધા વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો એમ કે ભાઈ સૂર્ય છે એ તો એક ન્યુક્લિયર ફ્યુઝન ના કારણે એક મોટો બ્લાસ્ટ થયો ને પછી એ આવો સળગે છે. તો ભાઈ ફરીથી કેમ બ્લાસ્ટ નથી થતો? બરાબર ને? તો કરોડો અબજો વર્ષોથી એ કન્ડિશનમાં એકદમ બેલેન્સ કન્ડિશનમાં એ આપે છે. બરાબર ને? આપણને બધાને કે બધા સળગી પણ ના જાય, બહાર નીકળે બધા ભસ્મ પણ ના થઈ જાય, એ રીતના એકદમ બેલેન્સ વેમાં આપણને પ્રકાશ આપે છે, ઉષ્મા આપી રહ્યા છે. અને સૂર્ય વગર આ સૃષ્ટિની કલ્પના પણ ના થાય. તમને ખબર છે ને સૃષ્ટિની અંદર જેટલી પણ સાયકલો ચાલે છે, વોટર સાયકલ કયો, કાર્બન સાયકલ કયો, વોટ એવર, ગમે તે, ઇવન અહીંયા અનાજ ઉગતું હોય કે આપણે ઇવન શ્વાસ લઈ શકીએ છીએ, તો એમાં અલ્ટિમેટલી સૂર્ય વગર એ શક્ય નથી. થોડાક દિવસ સૂર્ય ના આવે તો આપણે બધા બીમાર પડી જાય. તમને ખબર છે ને? ચોમાસાની અંદર થોડાક દિવસ વાદળછાયું વાતાવરણ રહે, તરત અલગ અલગ પ્રકારના બેક્ટેરિયાઓ ડેવલપ થવા માંડે, ઇન્ફેક્શન ચાલુ થઈ જાય. સૂર્ય વગર શક્ય નથી. બરાબર? અને બીજું, અત્યારે ઘણા બધા વિડીયો બનાવતા હોય, રીલ્સ બનાવતા હોય ઇન્સ્ટાગ્રામમાં, બધા એ બધાને ખ્યાલ છે કે એને જે ક્લેરિટી સૂર્યપ્રકાશમાં મળે ને, વિડીયો બનાવવાની ક્લેરિટી, એ એક પણ ગમે એટલે કદાચ મોટા મોટા લાઇટો મૂકી દે અને એ ક્લેરિટી એને ના મળે. એને સૌથી બેસ્ટ વિડીયો મળે તો સૂર્યપ્રકાશમાં મળે. જિગ્નેશ દરબારજીને ખબર છે કે જે નેચરલ જે પ્રકાશ છે એમાં જે વિડીયો મળે, બરાબર, એ જોરદાર. એટલે ભગવાન કે તેજસ્વી સૂર્ય છે એ હું છું. મરુતોની અંદર હું મરીચી છું. મરુતો એટલે કેટલા મરુતો છે? ટોટલ 49 મરુતો છે. દિતિ, બરાબર, અને કશ્યપ એમના જે પુત્રો છે એ બધા મરુતો. હવે એમાં હતું એવું કે દિતિ એટલે કે જે અસુરો છે એમની માતા. તો હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ ને આ બધાને તો ભગવાને વધ કરી નાખ્યો, ભગવાને મારી નાખ્યા. તો હવે દિતિને આક્રોશ થાય, તો હવે ભગવાન ઉપર તો આક્રોશ ઉતારી ના શકે. બરાબર ને? તો કરવાનું શું? એ કશ્યપ ઋષિ એમના પતિ પાસે જાય છે કે ભાઈ મને તમે એવો મંત્ર આપો ને કે મારે જે દેવોના જે રાજા છે ને એ ઇન્દ્રને મારે મારી નાખે ને એવો મને પુત્ર પ્રાપ્ત થવો જોઈએ. મને આવો મંત્ર આપો તમે. કશ્યપ ઋષિ સમજાવે છે કે ભાઈ ના, એવું ના હોય, એવું ના કરે, આવું થોડું આપણે વિચારી શકીએ. તો કે ના ના, હવે આ તો સ્ત્રી હઠ છે. કશ્યપ ઋષિ કે નહીં, વાંધો નહીં, ચલો હું તને એવો મંત્ર આપું છું, પણ એ જે તપસ્યા છે ખૂબ કઠિન છે. જો એમાં તારી ભૂલ થશે ને તો તારી તપસ્યા તૂટી જશે ને તો પુત્ર તો પ્રાપ્ત થશે તને, પણ એ પુત્ર એ ઇન્દ્રનો ભાઈ બની જશે, એટલે કે ઇન્દ્રનો મિત્ર બની જશે. જેને તું મારવા માટે બનાવે છે કે પ્રગટ કરાવે છે, પણ એ એનો મિત્ર બની જશે. દિતિ કે વાંધો નહીં, તપસ્યા કરે છે, ખૂબ કઠિન તપસ્યા જાણી જોઈને આપે છે કશ્યપ ઋષિ. એક વખત થાય છે એવું કે હાથ મોં, જનરલી પ્રસાદ લીધા પછી હાથ મોં ધોઈ અને પાછું તપસ્યા કરવા બેસવાનું હોય, અને દિતિજી ભૂલી જાય છે અને તપસ્યા તૂટી જાય છે. બરાબર? હવે જે આવવાનો છે તો ઇન્દ્રનો ભાઈ, ઇન્દ્રનો મિત્ર આવવાનો છે, પણ ઇન્દ્રને આ વાતની ખબર નથી હોતી. ઇન્દ્રને તો એમ જ છે કે ભાઈ આ દિતિને જે કઈ ગર્ભ છે એ મારો દુશ્મન છે, મારો વધ કરવા માટે આવે છે. એટલે ઇન્દ્ર તો તરત તૈયાર થઈ જાય છે અને સૂક્ષ્મ સ્વરૂપે પ્રવેશ કરે છે ગર્ભમાં, અને એ જે ગર્ભના ટુકડા કરી નાખે છે, 49 ટુકડા કરી નાખે છે. પછી જયારે જન્મ થાય છે તો એ રોવે છે. જનરલી કેવું હોય કે જયારે બીજું બનતું એને ટુકડા કરે તો એટલા અલગ અલગ, ટ્વિન્સ કહીએ ને અત્યારે કેમ જોડિયા બાળકો આવે, એમાં 49 જોડિયા, બરાબર, એક સાથે 49. ઓલા આપણે નહોતું જોયું મહાભારતમાં, એક સાથે 100 કૌરવો. બરાબર ને? આ બધી ટેકનોલોજી એ સમય હતી. આપણે તો હજી IVF ને IUI માં બધા પડેલા છીએ, પણ ત્યારે આ બધી ટેકનોલોજી હતી. તો 49 એક સાથે, ને બધા ખૂબ રડે છે. એટલે એની માં કે છે કે માં રુદ એમ કે રડ મને, માં એટલે કે નહીં,
રુદ એટલે રુદન ના કરે, મારુદ મરુત એટલે એનું નામ પડી ગયું મરુત. એટલે આ બધા મરુતો કહેવાના. બરાબર. એમાંથી જે શ્રેષ્ઠ મરુત છે એ મરીચી ઋષિ છે. બરાબર. તો ભગવાન કે એ મારી વિભૂતિ છે. કારણ કે પછી ભગવાન ઇન્દ્રને સમજાવે છે કે ભાઈ એ બધા તારા ભાઈ થઈને જ આવવાના છે. એટલે પછી એનો વધ નથી કરતા અને 49 છે જીવિત રહે છે ને એમાંથી મરીચી ઋષિ. નક્ષત્રોની અંદર ભગવાન કહે છે કે હું ચંદ્ર છું. બધા જે નક્ષત્રો છે એની અંદર ચંદ્રનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. શું કામ? ચંદ્ર છે ને એ મનને રિપ્રેઝન્ટ કરે છે. તમે જો જ્યોતિષ શાસ્ત્રની અંદર બધા ગ્રહો છે એ રિપ્રેઝન્ટ કરે. ધારો કે બુદ્ધ છે તો એ બુદ્ધિને રિપ્રેઝન્ટ કરે. પછી કંઈક શીખવું હોય લર્નિંગ માટે બૃહસ્પતિ છે એ રિપ્રેઝન્ટ કરે છે. તો મન છે ચંદ્ર રિપ્રેઝન્ટ કરે છે. હવે જેનું મન ખરાબ એનું બધું ખરાબ. બરાબર. અને જ્યાં સુધી મન ઇન્વોલ્વ ના થાય ને તો કોઈ ઇન્દ્રિયો છે એ કામે લાગેલી હોય છતાં પ્રોપર કામ નહીં કરે. હમણાં આપણે આગળ જોઈશું જ્યારે ભગવાન કહેશે કે ઇન્દ્રિયોમાં હું મન છું ત્યારે આપણે એ લઈએ. ઓકે, આગળ વધીએ. તો 22મા શ્લોકની અંદર ભગવાન કહે છે કે વેદોની અંદર હું સામવેદ છું. સામવેદ શું કામ? તો કે સામવેદની અંદર ખૂબ સુંદર સુંદર સ્તુતિઓ છે. ભગવાનને જે ખૂબ પ્રિય છે એ સ્તુતિઓ સામવેદમાં છે. અને એમાં યજ્ઞ કેમ કરવો એ બધું છે, આહુતિ કેમ કરવી એ બધું તો છે જ, પણ બધાથી જે સુંદર સ્તુતિઓ છે ભગવાનના જે ગુણગાન છે ને એ સામવેદમાં છે. દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું. બધાથી શક્તિશાળી દેવતાઓની અંદર સૌથી શક્તિશાળી છે એ ઇન્દ્ર છે. બરાબર ને? સ્વર્ગની અંદર ખૂબ ઊંચું સ્ટેટસ છે. તો એની અંદર જે શક્તિ છે ભગવાન કે એ મારી વિભૂતિ છે. ઇન્દ્ર એટલો પાવરફુલ છે. કોના કારણે છે? તો ભગવાન કે મારી વિભૂતિ છે, મેં એ શક્તિ આપેલી છે. ઇન્દ્રિયોમાં મન છું. બધી ઇન્દ્રિયો જે છે એમાં સૌથી વધારે જો હોય છઠ્ઠી ઇન્દ્રિય કહેવાય મનને. આમ તો 5 ઇન્દ્રિયો છે, 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિયો. તો એમાં જે છઠ્ઠી ઇન્દ્રિય તરીકે જે આપણે લઈ શકીએ મન છે. તો મન છે સૌથી વધારે ચંચળ છે. ભગવાન કે એ મારી વિભૂતિ છે. ઇન્દ્રિયોને આપણે કંટ્રોલ કરીએ ધીમે ધીમે, પણ મનને કંટ્રોલ કરવું ખૂબ અઘરું છે. અર્જુનજી કહે છે કે ભગવાન મનને કંટ્રોલ કરવું ખૂબ અઘરું છે, ખૂબ ડિફિકલ્ટ છે. બરાબર. અને જ્યાં સુધી મન છે ને એ હબ છે ઇન્દ્રિયો વચ્ચે. તમે જો ઘણી વખત આપણે જપ કરતા હોય ને હરે કૃષ્ણ મહામંત્રનો, તો આપણે બોલીએ છીએ એ શબ્દો કાનમાં પણ પડે છે, પણ જો તમારું મન નહીં હોય તો તમને શબ્દો સંભળાશે પણ નહીં. મેં ઘણા બધાને જપ કરતા જોયા છે. એ બોલતા હોય ને આપણે બાજુમાં બેઠા હોય પછી આપણે સાંભળીએ શું બોલતા હોય, હરે કિન્ના કિન્ના કિન્ના, રામ રામ કિન્ના કિન્ના કિન્ના, હરે હરે કિન્ના કિન્ના કિન્ના, આવું હાલતું હોય આપણે જોતા. શું કામ? એનું મન ત્યાં ના હોય. એ ફિઝિકલી ત્યાં હોય, એ મોઢેથી બોલતા પણ હોય, પણ એ શબ્દ એના કાનમાં જ ના પડતો, કારણ કે મન તો ક્યાંક બીજે ભોગ વિલાસમાં હોય. એટલે હરે કૃષ્ણ મહામંત્ર ઇન્દ્રિય લાગેલી છે છતાં મન એમાં ના લાગે ને તો તમારી ઇન્દ્રિયો પણ પ્રોપર કામ ના કરી શકે. બીજું ઉદાહરણ તમને આપું. ઘણા બધા દર્શન કરવા આપણે જતા હોય તો બહુ ટેન્સમાં હોય તો આપણે ત્યાં જઈને ભગવાનના દર્શન કરીએ, ભગવાનને જોઈએ, પછી બહાર નીકળીને તમે યાદ કરજો તમને ભગવાનના કેવા પિતાંબર છે, કેવા વાઘા છે યાદ નહીં આવે. ઘણા બધાને આવું થાય. શું કામ? કારણ કે મન લાગેલું નથી. તમે ખાલી ફિઝિકલી ગયા છો. જો મન લાગે તો તમે ભગવાનના ઝીણવટપૂર્વક દર્શન કરો. પણ મન ના હોય તો તમને એ પણ ના યાદ રહે કે ભગવાનને કેવા વાઘા પહેરેલા હતા, કેવા કપડા પહેરેલા હતા. એટલે મન છે એ હબ છે. એટલે આપણે નથી કહેતા કે તન મન અને ધનથી હું તમારી સેવા કરીશ. તો તન મન અને ધન, મન છે સેન્ટરમાં છે. મન વગર તનની સેવા પણ નકામી છે. હમણાં મેં જોયું ને ઘણા બધા સેવા કરવા આવે મંદિરે, આપણે કાલે ચર્ચા કરી હતી, પણ એનું મન ના હોય. સેવા કરવી હોય પણ કેવી સેવા? તો કે મને ગમે ને એવી સેવા આપો. ભાઈ ફૂલની સેવા આપો, પ્રસાદની સેવા આપો. પણ તમે એમ કહો કે ભાઈ પ્લેટ સાફ કરવાની સેવા છે, કરશો? તો કે નહીં. શું કામ? મન નથી. એ તો એનો પોતાનો સ્વાર્થ જોવે છે. બરાબર. એટલે મન વગર તનની સેવા નકામી છે અને ધનની સેવા પણ મન વગર નકામી છે. જો ભગવાન સાથે પ્રેમ હોય અને તમે જો દાન કરતા હોય, ધનની સેવા કરતા હોય તો એ ઇમ્પોર્ટન્ટ છે. બાકી તમે પરાયણે દાન કરો તો આપણે 17મા ચેપ્ટરમાં જોઈશું ને, ખબર જ ને, આપણે ભગવાન દાનના પણ પ્રકાર બતાવે છે. એટલે તન મન અને ધનથી સેવા, મન સેન્ટરમાં છે. મન વગર બધું નકામું છે. પછી ભગવાન કહે છે કે ભાઈ સમસ્ત જીવોની ચેતના હું છું. આપણે ક્યારેક ગુસ્સે થઈ જાય, ક્યારેક ખુશ થઈ જાય, ક્યારેક આપણે ખૂબ બોર હોય અને આપણા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે ભગવાન બિરાજે છે, છતાં આખા શરીરમાં ચેતના છે. એવું નથી તમે આંગળી કાપી નાખો, આંગળીમાં ચેતના છે. તમે અત્યારે અડો છો તો તમને દુખે છે, મતલબ ચેતના છે. પણ તમે આંગળી કાપી નાખો તો મતલબ ત્યાં આત્મા જતી નથી રહેતો શરીરમાંથી. આત્મા તો તોય છે. તો આ જે ચેતના છે આખા શરીરમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્વરૂપે ચેતના રહેલી છે. એક નાનો એવો વાળના ટોપના 10,000માં ભાગનો ખાલી સ્ફુલિંગ
એ આખા શરીરને સંચાલિત કરે છે. કોણ છે? ભગવાન કે મારી વિભૂતિ છે. ઓકે, આગળ વધીએ. હું સર્વ રુદ્રોમાં શિવજી છું. ટોટલ રુદ્ર કેટલા છે? કોણ કહેશે? હરે કૃષ્ણ. ટોટલ રુદ્ર કેટલા છે? બોલો. ઓપન છે, ગમે તે બોલી શકશે અથવા ચેટ બોક્સમાં ટાઈપ કરી શકશે. ટોટલ રુદ્રો કેટલા છે? હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ નથી? ઓકે, ટોટલ રુદ્ર છે 11. 11 રુદ્રો છે. એની અંદર સૌથી પ્રમુખ રુદ્ર છે એ શિવ છે અને એ વિશેષ તત્વ છે, શિવ તત્વ જેને કહેવાય. હવે આપણે જે શિવને ઓળખીએ છીએ ને, એ શિવજીનો પોતાનો જ વિસ્તાર છે જેને આપણે ઓળખીએ છીએ. ઓરિજિનલ જે શિવ છે એ સદાશિવ છે. ગોલોક ચાર્ટમાં તમે જોવો તો તમને ખ્યાલ આવશે. સદાશિવ છે એ વિષ્ણુ તત્વ છે, એ શિવ તત્વ નથી, એ વિષ્ણુ તત્વ છે. ભગવાનનો પોતાનું એક્સપાન્શન છે, વિસ્તાર છે, એ સદાશિવ છે. અને સદાશિવ જે છે એ ભગવાનની સેવામાં જ્યારે લાગે છે તો એ પોતાનો જ્યારે વિસ્તાર કરે છે ત્યારે એ શિવજી તરીકે આવે છે. અને જે આ જગતમાં જે પ્રલયનું જે કામ કરી રહ્યા છે, જે ખૂબ મહત્વનું કામ કરી રહ્યા છે, ખૂબ અઘરું કામ કરી રહ્યા છે, એ શિવજી છે. તો એ 11 રુદ્રોમાંથી એ છે શિવ છે. જ્યારે સદાશિવ છે વિષ્ણુ તત્વ છે. પછી આગળ કે છે યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું. કુબેર વિશ્વસ્ત નામના જે ઋષિ છે એમને ત્યાં કુબેરનો જન્મ થાય છે. ઘનઘોર તપસ્યા કરે છે કુબેરજી. કોની? બ્રહ્માજીની. તો બ્રહ્માજી એને ખજાનચી બનાવે છે. અને બીજું બ્રહ્માજી એને બનાવે છે લોકપાલ. જનરલી લોકપાલ 4 જ છે. એક તો વરુણ, બીજા ઇન્દ્ર, ત્રીજા યમ અને ચોથા નંબરના જે લોકપાલ છે ને એ કુબેર છે. દેવતાઓના લોકપાલ એટલે બહુ મોટી વાત છે, બરાબર. પણ કુબેર છે રાવણના ભાઈ પણ છે, તમને બધાને ખબર છે ને. એ જ વિશ્વસ નામના ઋષિની બીજી પત્ની દ્વારા રાવણ, વિભીષણ અને એની યસ કુંભકર્ણ અને હજી એક એની બેન છે શૂર્પણખા, આઈ થિંક. તો આ ચારે છે એમના પુત્ર છે, બરાબર. અને કુબેર છે એનો સાવકો ભાઈ થાય છે. તો કુબેરને પુષ્પક નામનું વિમાન પણ આપે છે ભગવાન બ્રહ્માજી આપે છે. અને એ પુષ્પક નામનું વિમાન છે પછી રાવણ છે છીનવી લે છે. રાવણ પાસે પુષ્પક વિમાન હોય છે અને પછી એ જ પુષ્પક વિમાન છે એ વિભીષણ જ્યારે રાજા બને છે ત્યારે એ ગિફ્ટ આપે છે શ્રી રામજીને. શ્રી રામ એ પુષ્પક વિમાન લઈને અયોધ્યા પરત ફરે છે. તો કુબેર. વસુઓની અંદર હું અગ્નિ છું. 8 વસુઓ છે ટોટલ, 8 વસુઓ. એ ભગવાનની વિભૂતિ છે. એમાં જે એક વસુ છે વિશ્વાસુ નામના, આઈ થિંક વિશ્વાસુ અથવા પ્રભાસ તે નામ છે. એ જે વસુ છે એ તમે જે ભીષ્મદેવ તરીકે જેને ઓળખો છો એ જ જ્યારે આવે છે એ છે ભીષ્મદેવ, બરાબર. એની પાછળ બહુ મોટી ઘટના છે. શું કામ ભીષ્મદેવ આવે છે? ભીષ્મદેવ પહેલાના જે કઈ એના ભાઈઓ છે એ શું કામ મૃત્યુ પામે છે? હવે એક એક જો વિભૂતિને ડિટેલમાં લઈશું ને તો આ ક્લાસ બહુ લાંબો ચાલશે. પણ કહેવાનો મતલબ છે કે ભીષ્મદેવ છે એ 8 વસુઓમાંના એક અગાઉ વસુ કીધું છે. તો પ્રભુજી તમે હા, વાત થયેલી આગળના છે. ચેપ્ટરમાં થઈ હતી આ બધી વાત. યસ એટલે હું ફરીથી અત્યારે ડિટેલમાં નથી જતો. ઓકે, વસ્તુઓમાં અગ્નિ છું. બધા પર્વતોની અંદર ભગવાન કહે છે કે હું મેરુ પર્વત છું. હવે જનરલી તમે બધા પર્વત જોયા ને તો આ રીતના પર્વત જોયા ફેલાયેલા, બરાબર. પણ જે મેરુ પર્વત છે ને એની એક વિશેષતા છે, એ આ રીતના છે. ડાયરેક્ટ ઊંચો પર્વત છે, સીધો ઊંચો. તો ભગવાન કે એ મેરુ પર્વત હું છું. મેરુ પર્વતની ઊંચાઈ કેટલી છે? 1 લાખ યોજન. 1 યોજન એટલે 12 કિલોમીટર. 12 લાખ કિલોમીટરની ઊંચાઈનો જે પર્વત છે એ મેરુ પર્વત છે. ભગવાન કે હું છું. અત્યારના સાયન્ટિસ્ટો આ મેરુ પર્વતને શોધી નથી શકતા, કારણ કે આપણે જે બ્રહ્માંડમાં છીએ કદાચ એ બ્રહ્માંડમાં હોય એવું જરૂરી નથી, કારણ કે અસંખ્ય બ્રહ્માંડો છે. અને આપણે જે દિશામાં શોધ કરીએ છીએ એ ડાયમેન્શનમાં હોય એવું પણ જરૂરી નથી. ઘણી બધી ડાયમેન્શનો અલગ અલગ છે. આપણે તો કહેવાય ને કે આંગળીના વેઢે ગણાય એટલા ગ્રહોને માંડ આપણે ઓળખીએ છીએ. અને એ ખાલી આપણે નામ જોયા છે દૂરથી આપણે જોઈને, આપણે ત્યાં પહોંચી તો નથી જ શક્યા, બરાબર. તો એવો મેરુ પર્વત છે. તો એ ભગવાન કે હું છું. 24મા શ્લોકમાં ભગવાન કે છે કે પુરોહિતોની અંદર હું બૃહસ્પતિ છું. પુરોહિતો દેવી દેવતાઓના જે ગુરુ છે એ બૃહસ્પતિ છે. ખૂબ હોશિયાર છે. આપણે ઘણા બહુ હોશિયાર હોય તો ઘણા એમ કે તું બૃહસ્પતિનો શિષ્ય છો, તારી જાતને તું એનો શિષ્ય માને છો બૃહસ્પતિનો? કારણ કે બૃહસ્પતિના શિષ્ય હોવું એટલે બહુ મોટી વાત છે. દેવી દેવતાઓના ગુરુ છે બૃહસ્પતિ. તો ભગવાન કે હું છું. સેના નાયકોની અંદર હું કાર્તિકેય છું. સમસ્ત સેના નાયકોની અંદર હું કાર્તિકેય છું. કાર્તિકેય કોણ છે?
હરે કૃષ્ણ. આ તો ઈઝી ક્વેશ્ચન છે. ગણપતિના ભાઈ. ગણપતિજીના ભાઈ છે. ઓકે, પછી બરાબર છે. ટાઈપ કરજો ચેટ બોક્સમાં, હું જોઈ લઉં છું. પછી શિવજી અને પાર્વતી માતાના પુત્રો છે. તમને બીજું કઈ હોય તો તમે ટાઈપ કરી શકો, તમને કઈ ડાઉટ લાગે તો. ઓકે, સર્વશ્રેષ્ઠ સેનાપતિ. હા, એક્સપર્ટ કમાન્ડર છે. એક્સપર્ટ. જ્યારે જ્યારે દેવતાઓ તરફથી કોઈ પણ યુદ્ધની ઘોષણા થાય તો હંમેશા કાર્તિકેયજી છે, કાર્તિકેય મહારાજ આગળ હોય છે, કારણ કે એકદમ જોરદાર કમાન્ડર છે. ભગવાન કહે છે કે જળાશયોમાં હું સમુદ્ર છું, અગાધ સમુદ્ર. હજી આપણે તો ખાલી આ બ્રહ્માંડ, આ પૃથ્વી, બ્રહ્માંડની તો વાત નથી કરતા, પણ આ પૃથ્વીનો જે સમુદ્ર છે ને, એને પણ આપણે પૂરેપૂરો જોયો નથી. એની ડેપ્થમાં આપણે ગયા નથી, એની અમુક ઊંડાઈ સુધી તો આપણે પહોંચી જ નથી શક્યા. તો ભગવાન કે એ હું છું, એ મારી વિભૂતિ છે. હું મહર્ષિઓમાં ભૃગુ છું. બ્રહ્માંડના પ્રથમ જીવાત્મા બ્રહ્માજી જ્યારે જુદી જુદી યોનિઓના વિસ્તરણ માટે કેટલાક પુત્રોને ઉત્પન્ન કરે છે, સપ્તર્ષિઓને ઉત્પન્ન કરે, 4 કુમારોને ઉત્પન્ન કરે. આપણે ગઈકાલે જોઈ લીધું ને, 14 મનુઓ, એમાંથી એક ભૃગુ છે, ખૂબ શક્તિશાળી છે, ખૂબ જ્ઞાની છે. તો ભગવાન કે એ હું છું, એ મારી વિભૂતિ છે. વાણીમાં દિવ્ય ઓમકાર હું છું. ઓમકાર, અ, ઉ અને મ. અ એટલે શ્રી કૃષ્ણ, ઉ એટલે ઉર્જા, ઉર્જા એટલે રાધા રાણી, અને મ એટલે કે આપણે જીવ, જે ભગવાનની સેવા માટે નિમાડે છે. તો એ ઓમકાર ભગવાન કે દિવ્ય અક્ષર છે, જે દિવ્ય વાણી છે, એ હું છું. ઘણા બધા એમ કે વેદોની અંદર ભગવાન કૃષ્ણનો કોઈ ઉલ્લેખ નથી મળતો. તો વેદોના દરેક મંત્રોની શરૂઆત ઓમથી થાય છે, અને ભગવાન કહે છે, ભગવદ ગીતામાં ઘણી જગ્યાએ કહે છે કે ઓમ છે એ જ હું છું, એ મારું શબ્દ સ્વરૂપ છે, ઓમ છે, એ ભગવાન કહે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ હવે આવે છે કે સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ હું છું. પવિત્ર નામોનો જપ. કયો નામોનો જપ? હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ દુનિયામાં ઘણા બધા યજ્ઞો થાય છે સ્વાહા સ્વાહા વાળા. તો આપણને એવું લાગે કે સ્વાહા સ્વાહા વાળા યજ્ઞો છે એ શ્રેષ્ઠ હશે. ભગવાન કે નહીં. ભગવાન કૃષ્ણ સ્વયં કે છે કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. 10.25મો શ્લોક જે છે યાદ રાખવાનો. યજ્ઞ નામ જપ યજ્ઞોસ. અહીંયા 20.25 લખેલું છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે બધી જગ્યાએ શ્લોકના નંબરમાં. એ 10.25 છે, 20 અધ્યાય છે જ નહીં, બરાબર ને? એટલે 10.25 યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. બરાબર. આપણે જે માળા કરીએ, જપ કરીએ, બરાબર ને, બેસ્ટ રસ્તો છે કળિયુગમાં ભગવાનને પામવાનો. એકદમ બેસ્ટ અને સરળ રસ્તો છે, બરાબર. બાકી જો કળિયુગમાં સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે ને, એ અઘરો છે, કારણ કે એની અંદર શુદ્ધ પુરોહિત જોઈએ, જે અત્યારે શોધવા ખૂબ અઘરા છે. શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, શુદ્ધ જગ્યા જોઈએ, પવિત્ર જગ્યા જોઈએ, અને શુદ્ધ આહુતિ જોઈએ, શુદ્ધ દેશી ગાયનું ઘી જોઈએ, અને શુદ્ધ ઉચ્ચારણ જોઈએ. વેદોના મંત્રોનું ઉચ્ચારણમાં જરાક પણ આ ઊંચા નીચું ના ચાલે એવું ઉચ્ચારણ જોઈએ, અને એની સાથે સમય પણ જોઈએ, અને ખૂબ ધન પણ જોઈએ. તો એના કરતા ભગવાન કહે છે કે એના કરતા પણ જે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ યજ્ઞ હોય તો યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. જપ યજ્ઞ જે છે એ હું છું. તો આપણે બધા શું કામ કરીએ છીએ? જપ એટલા માટે કરીએ છીએ કે ગમે તેવો ગરીબ માણસ હોય, નિર્ધન માણસ હોય, તો એ જપ યજ્ઞ કરી શકે. ગમે ત્યાં કરી શકાય, ગમે ત્યાં હાલતા ચાલતા પણ કરી શકાય. એટલે ભગવાન કહે છે કે એ યજ્ઞ હું છું. સર્વ સ્થાવરોની અંદર હિમાલય હું છું. ભગવાન કહે છે હિમાલય. હમણાં આપણે જોયું ને, એક જે મેરુ પર્વત જોયો આ રીતનો એકદમ ઊંચો. હવે આ ભગવાન કહે છે કે આ રીતનો જે છે સ્થાવર એટલે કે અચલ. હવે જે પર્વત આ રીતના જે છે ને ફેલાયેલા, એની અંદર હિમાલય છે એ હું છું. અચલ. અચલ મતલબ જેને હલાવી ના શકાય, એવું અચલ પર્વત એ હું છું. પછી હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું. અશ્વત્થ એટલે શેનું વૃક્ષ થાય? અશ્વત્થ એટલે કયું? હરે કૃષ્ણ. અશ્વત્થ એટલે વડનું ઝાડ પ્રભુ. હા, વડનું ઝાડ. ના પ્રભુ, પીપળાનું ઝાડ. પીપળાનું ઝાડ. પીપળાનું ઝાડ છે, વડનું નહીં. એક્ઝેક્ટલી. અશ્વત્થ એટલે પીપળો. ઓકે. તો પીપળાનું જે વૃક્ષ છે એ ભગવાન કે હું છું. શું કામ ભાઈ? તો કે પીપળાનું વૃક્ષ તમે જો, એને વાવવાની જરૂર ના પડે, ગમે ત્યાં ઉગી નીકળે. ઘણી વાર તો કહેવાય ને કે બીજા માળે પીપળાનું ઝાડ નાનકડું ઉગી નીકળ્યું હોય. ઘણી વાર દિવાલમાં પીપળો ઉગી નીકળે. જનરલી પીપળા સ્પેશિયલી કોઈ ઉગાડતા હોય એવું હમણાં બને છે, બાકી પેલા કોઈ પીપળા ઉગાડતા જ નહીં. પીપળા એની મેળે ઉગે, ગમે ત્યાં ઉગી જાય. અને એટલો ઘનઘોર પીપળો હોય. વડનું ઝાડ લખેલું છે પ્રભુજી પણ. એવું છે?
હા. જોવું પડશે, એક જ મિનિટ પેજ 513 માં છે. જોવું પડશે. બુકમાં વર્ડ છે. ઓકે, અસ્વસ્થ, ઓકે, ઊંચામાં ઊંચું વજન, એમાં વડનું નામ લખેલું છે. વડનું ઝાડ, હા. 513 પર 513 ઉપર પહેલો વાંચ્યું. વડ છે. પહેલો વડ. અસ્વસ્થ, ઓકે, હા, ઓલા ટ્રાન્સલેશન માં લખેલું છે. હા, અચ્છા, હા, પણ એમાં મોટા ભાગના વડનું જેટલા ટ્રાન્સ- લેક્ચર જેટલા સાંભળીએ છીએ ને એ બધામાં પીપળાનું વૃક્ષ આવે છે. ઓકે. હા. હરે It's okay. કૃષ્ણ પ્રભુજી, હરે 15મા કૃષ્ણ. અધ્યાયમાં છે ને હા, અશ્વત્થમ હા, રાહુરવ્યયમ, પીપળાનું ઝાડનું જ આવે છે ને? આવે છે ને. હા, કારણ કે મોટા ભાગના હા, લેક્ચરમાં 15મા પીપળાના અધ્યાયમાં. ઘણી હા, વખત હા. પ્રિન્ટ મિસ્ટેક પણ હોઈ શકે, પણ સારું, આ મોટા ભાગ કરેક્શન કરી લઈએ કરેક્શન પ્રભુજી કરી આમાં. લેજો. કારણ કે જેટલા લેક્ચર હું સાંભળું છું ને એમાં બધી જગ્યાએ શું છે, પીપળાના વૃક્ષનો ઉલ્લેખ છે. થેન્ક યુ ધ્યાન દોરવા માટે. તો આ પીપળાનું આપણે બધા પૂજન પણ કરીએ છીએ, તમને ખબર છે ને? બરાબર. આપણે તો હિન્દુ ધર્મમાં પીપળાનું પૂજન પણ થતું હોય છે, અને વડ સાવિત્રીમાં વડનું પણ પૂજન થાય છે. બરાબર. એટલે પીપળો ગમે ત્યાં ઉગી નીકળે, સર્વવ્યાપી છે. એ સર્વવ્યાપી જે ગુણ છે ને એ ભગવાને એને આપેલું છે, એટલે એ સર્વવ્યાપી છે. અને બીજું એ કે જ્યારે મહાપ્રલય થયો હતો ને ત્યારે જે માર્કંડેય ઋષિ છે એને ભગવાનને જ્યારે જોયેલા ને તો એ પીપળાના પાનની અંદર નાના એવા કૃષ્ણજી એનો અંગૂઠો ચૂસતા હતા. એટલે અમુક લેક્ચરમાં અમુક આચાર્યો એવું પણ કહે છે કે જે પીપળો છે ને એ 84 લાખ યોનિઓમાં નથી. જેમ કમળ છે ને એ પણ 84 લાખ યોનિઓની બહાર છે, અથવા તો પહેલી યોનિમાં આવે છે, અને પીપળો છે 84 લાખ યોનિઓમાં નથી. બરાબર ને? તો ભગવાન છે પીપળાના પાનની અંદર બેઠા હોય છે ને અંગૂઠો ચૂસતા હોય છે. એના ઉપર સુંદર ભજન પણ છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ઓકે, તો હું જ દેવર્ષિઓમાં નારદ છું. નારદ, દેવતાઓના ઋષિ નારદ, દિવ્ય અવકાશ યાત્રી આપણે એને કહી શકીએ. તે ગમે ત્યાં જઈ શકે, એને તો બધી જગ્યાએ પરમેનન્ટ એને વિઝા આપેલા છે, ગમે ત્યાં જઈ શકે, ગમે તે લોકમાં જઈ શકે. પણ સિરિયલ ની અંદર નારદ મુનિનું જે કેરેક્ટર છે ને એ ખૂબ બકવાસ રીતે ચિતરેલું છે. નારાયણ નારાયણ, જાણે કહેવાય ને કે મોટી આમ ચોટલી હોય, શિખા હોય એવું, અને કહેવાય ફની એક જોકર ટાઈપનું ચિત્ર એમનું કહેવાય કે ઉપજાવી કાઢેલું છે સિરિયલ વાળાઓએ. હકીકતે ડિવાઇન પર્સનાલિટી છે. સિરિયલમાં એવું બતાવે કે ખાલી ચુગલી કરતા હોય છે, એકાબીજાને લડાવવાના કામ છે નારદજી કરે. એવું છે જ નહીં. નારદજી છે ને એ કેટાલિસ્ટ છે. કેટાલિસ્ટ એટલે ભગવાનની જે દિવ્ય લીલાઓ છે ને એને આગળ વધારવાનું કામ છે, એને ફાસ્ટ બનાવવાનું કામ છે, નારદજી કરે છે. જો જયારે દિવ્ય આકાશવાણી થાય છે ને કંસને ખબર પડે છે કે ભાઈ 8મો પુત્ર છે એનો વધ કરવાનો છે, પણ છતાં નારદજી વચ્ચે જાય છે. કંસને કહે છે કે કંસ, આપણે 8મા પુત્ર સુધી રાહ ના જોવી જોઈએ. આ તો કૃષ્ણ છે, આ તો લીલાધારી છે, આ તો કે 8મો, અને આવી જાય બીજા તરીકે પણ આવી જાય, રિસ્ક નહીં લેવાનું, બધાને મારી નાખવાનું. કંસને કહે છે. શું કામ કહે છે? કારણ કે જ્યાં સુધીનો પાપનો ઘડો ના ભરાય ત્યાં સુધી ભગવાન જલ્દી આવે. એટલે ભગવાનની લીલા ફાસ્ટ કરવા માટે એ નારદજીનો મુખ્ય રોલ છે. ભગવાનના ખૂબ ઉત્તમ કોટીના ભક્ત છે, ખૂબ પ્રિય ભક્ત છે, ભગવાનની ખૂબ નજીક છે. જેટલા મહાન ભક્ત થઈ ગયા ને એ બધાના ગુરુ છે નારદજી છે. પછી પ્રહલાદ મહારાજ હોય, ધ્રુવ મહારાજ હોય, વેદવ્યાસજી હોય, બધાના ગુરુ છે એ કોણ છે? નારદજી છે. બરાબર. હું ગંધર્વોમાં ચિત્રરથ છું. ગંધર્વોની અંદર ગંધર્વો જ્યાં ખૂબ સુંદર મજાનું ગાયન ચાલતું હોય, બધા સિંગર કહેવાય ને, જોરદાર સિંગરો છે એ બધા આ છે, ગંધર્વો છે. એક વખત ગંધર્વો અને પાંડવોનું યુદ્ધ થાય છે, તો અર્જુન છે એ આ ચિત્રરથ નામના જે ગંધર્વ છે ને એને હરાવી દે છે. તો એ ગંધર્વ છે ખૂબ પ્રસન્ન થઈ જાય છે એના ઉપર કે એક મનુષ્ય મને હરાવી દીધો. ને પછી અર્જુન એમ પણ કહે છે કે ભાઈ જાઓ, તમને ચલો માફ કરી દીધા. તો એ ખૂબ પ્રસન્ન થઈ જાય કે માણસ મને હરાવી પણ દે અને મને માફી પણ આપે છે, અને એ ખૂબ ખુશ થાય છે, પ્રસન્ન થઈ, અને એને રથ પણ આપે છે. એ આ ચિત્રરથ છે. તો ઉત્તમ ગાયક છે એ ગંધર્વ લોકના સૌથી ઉત્તમ ગાયક છે એ ચિત્રરથ છે. તો ભગવાન કે એ હું છું, મારી વિભૂતિ છે. સિદ્ધ પુરુષોની અંદર હું જ કપિલ મુનિ છું. સિદ્ધ પુરુષો, ભગવાન કપિલની વાત થઈ છે, જે ભગવાનનો એક વિસ્તાર છે. દેવહૂતિ માતાજી અને કરદમ ઋષિના પુત્ર તરીકે જન્મ લે છે, પ્રગટ થાય છે ભગવાન કપિલ, એ કૃષ્ણ ભગવાનનો વિસ્તાર છે. બરાબર. જનરલી કરદમ ઋષિ ખૂબ ઘોર તપસ્યા કરતા હોય છે ભગવાનને પ્રસન્ન કરવા માટે. ભગવાન પ્રસન્ન થઈને કહે છે કે હું તારે ત્યાં પુત્ર સ્વરૂપે આવીશ.
બરાબર, અને ભગવાન પ્રગટ થાય છે. કપિલજી છે કોઈ ગુરુકુળમાં ગયા હોતા નથી, છતાં પણ એની પાસે ખૂબ જ્ઞાન હોય છે. બરાબર, એના ઉપરથી તમે શ્રીમદ ભાગવતમની અંદર સ્કંદ નંબર 3 વાંચો તો એમાં તમને કપિલ મુનિના ઉપદેશો જોવા મળશે, સ્કંદ 3 ની અંદર, કેન્ટો 3. તો જે ભક્તિ વાળો જે સાંખ્ય યોગ છે એ કપિલ મુનિએ આપેલો છે. બીજા એક નાસ્તિક પણ કપિલ છે, પણ અહીંયા એની વાત નથી થતી, અને નાસ્તિક કપિલ તરીકે ઓળખાય છે, અને આ જે છે ભગવાન કપિલ તરીકે અહીં વાત થઈ રહી છે. ઓકે, હવે આગળ 27મા શ્લોકમાં ભગવાન કહે છે કે ઘોડાઓમાં, અશ્વોની અંદર હું ઉચ્ચ શ્રવા છું, ઉચ્ચ શ્રવા. જ્યારે સમુદ્ર મંથન થાય છે ને ત્યારે અમૃત નીકળે છે, વિષ નીકળે છે. વિષ તો શિવજી પી જાય છે, પણ અમૃત સાથે ઘણા બધા જીવો પણ નીકળે છે. એમાંથી ઉચ્ચ કોટીનો જે ઘોડો છે એ ઉચ્ચ શ્રવા છે. અમૃત સાથે નીકળતો હોવાથી એનું ખૂબ વિશેષ મહત્વ છે. એ ભગવાન કે હું છું ઉચ્ચ શ્રવા. બરાબર, તો યસ, આમાં લખેલું છે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે. ઓકે, ગજરાજોમાં હું એરાવત છું. એરાવત, એરાવત તમને ખબર છે ને, ઇન્દ્રજીનું વાહન છે. એની 7 સૂંઢો છે અને 4 એના દાંત છે. બરાબર, તો એ પણ આની સાથે આવે છે. ઉચ્ચ શ્રવા ઘોડો અને એરાવત એ અમૃતની સાથે પ્રગટ થાય છે સમુદ્ર મંથન વખતે, એટલે એનું ખૂબ વિશેષ મહત્વ છે. એક વખત ઇન્દ્રને ખૂબ ઘમંડ આવી જાય છે તો વૃંદાવન ઉપર ખૂબ પ્રલય વરસાવે છે, એટલો બધો વરસાદ કરાવી દે છે. ભગવાન છે ટકલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉપાડી દે છે. ઇન્દ્રને ખબર પડે છે ખૂબ મોટો અપરાધ થઈ જાય છે. ઇન્દ્રને તો ભગવાનની સામે જવું મુશ્કેલ થઈ જાય છે. ઇન્દ્ર જાય છે અને એમનું આ જે એરાવત જે છે ને હાથી એમના સાથે લઈ જાય છે. એરાવત હાથી આકાશ ગંગામાં જઈ અને ત્યાંથી પાણી ભરી આવે છે 7 સૂંઢની અંદર, અને 7 સૂંઢથી ઇન્દ્રજી છે એ અભિષેક કરાવડાવે છે એરાવત દ્વારા, ભગવાનને પ્રસન્ન કરવા માટે, કે ભગવાન ગુસ્સે ના થઈ જાય. તો એ એરાવત હાથી એ ભગવાનનો અભિષેક કરે છે. એનો ધોધ એટલો મોટો હોય છે કે ક્યાંક મોટો કુંડ બની જાય છે. જે અત્યારે તમે ગોવર્ધનજીની પરિક્રમા કરો તો ત્યાં ગોવિંદ કુંડ નામનો કુંડ છે, એ કુંડ છે જ્યાં ભગવાનનો અભિષેક ઇન્દ્ર દ્વારા થયેલો હતો. તો એ છે આ એરાવત. મનુષ્યોની અંદર હું રાજા છું. પહેલાના રાજાઓ હતા એ, બરાબર ને, એક શબ્દ બોલે તો કહેવાય કે રાજા બોલે એ ભગવાન બોલે. શું કામ? એ ભગવાન કહે છે કે જે રાજા છે ને એ મારી વિભૂતિ છે અને એ મને રિપ્રેઝેન્ટ કરે છે. સૃષ્ટિ, આખી સૃષ્ટિના એક કરતા એક સર્વોપરી સ્વામી છે ભગવાન છે. તો નાના નાના એરિયાઓ માટે પણ કોઈક અધિકારી જોઈએ ને, તો એ કોણ છે? તો કે રાજા છે. ભગવાનને રિપ્રેઝેન્ટ કરે છે. ભગવાન કે એ મારી વિભૂતિ છે, મેં એને મોટી જવાબદારીઓ આપેલી છે. પહેલાના રાજાઓ બધા હતા ને ભગવાન જેવા રાજાઓ હતા. પ્રજા ખૂબ સુખી હતી. મહારાજ શ્રીરામ, પછી મહારાજા યુધિષ્ઠિરજી, મહારાજા પરીક્ષિત મહારાજ, બરાબર ને, આ બધા રાજાઓ. 28મા શ્લોકમાં ભગવાન કહે છે કે શસ્ત્રોની અંદર હું વજ્ર છું. હથિયારોની અંદર સૌથી શક્તિશાળી હોય ઇન્દ્ર પાસે જે છે એ વજ્ર છે. વજ્ર ક્યાંથી આવે છે? કોઈને ખબર છે? વજ્ર શેમાંથી બને છે? વજ્ર દધીચી ઋષિના હાડકાઓનું બનેલું. બરાબર છે. નમ્રતા માતાજી, જિગ્નેશજી, તમારો બધાનો જવાબ સાચો છે. થેન્ક યુ. તો દધીચી નામના ઋષિ છે, ખૂબ તપસ્યા કરે છે. તો ભગવાન એની શક્તિ જે છે, એની વિભૂતિ છે એને આપે છે. કારણ કે નારાયણ કવચનો જાપ કરતા હોય છે, એનું સ્મરણ કરતા હોય છે. તો એક સમય એવું થાય છે કે વૃત્તાસર નામનો એક રાક્ષસ છે, ખૂબ શક્તિશાળી રાક્ષસ, અસુર, દેવી દેવતાઓ ઉપર ભારી થઈ જાય છે. દેવ દેવતાઓ બધા એના હથિયારો ઘા કરે, ફેંકે છે, પણ એ અસુર બધા હથિયારો ખાઈ જાય છે. બોલો, હજી કોઈ હથિયાર છે? જેટલા હથિયારો ફેંકે અસુર ખાઈ જાય છે. અને બધા કે હવે શું કરવું? પછી જાય છે દધીચી ઋષિ આગળ. ઇન્દ્ર ખૂબ પ્રાર્થના કરે છે અને દધીચી ઋષિ એના તપસ્યાના બળથી એના હાડકા આપે, અને હાડકામાંથી જે શસ્ત્ર બને છે એ વજ્ર છે, અને વજ્ર લઈ અને વૃત્તાસુરનો વધ કરે છે. અત્યારે આપણે કોઈકને ઉપમા નથી આપતા કે ભાઈ તું તો ભાઈ તારું શરીર તો વજ્ર જેવું છે હો ભાઈ, કારણ કે વજ્રથી કોઈ સ્ટ્રોંગ છે નહીં. ઓકે, હા, યસ, ગાયોમાં હું સુરભી ગાય છું. તમે બ્રહ્મ સંહિતા વાંચો તો એના શ્લોકમાં આવે છે ને, લક્ષાવૃતેષુ સુરભીર અભિપલાયનંતમ, ચિંતામણી વાળો શ્લોક છે. ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ. તો કેવી ગાય છે? ભગવાન પાસે સુરભી ગાય છે કે જે તમે માગો તે આપે છે.
અને ઇન્ફાઇનાઇટ દૂધ આપે છે. કેવું દૂધ આપે છે? અમૃત જેવું દૂધ આપે છે. ભૌતિક જગતમાં ગાયો નથી, પણ કૃષ્ણ લોકમાં ગાયો છે. અને શાસ્ત્રો તો ત્યાં સુધી લખે છે કે ભગવાન છે ને એના ગાય ખૂબ પ્રિય છે, અને હંમેશા એ આ ગાયો ચરાવવામાં વ્યસ્ત હોય છે ભગવાન. બરાબર. અને ઇન્દ્ર જ્યારે આવે છે ને માફી માંગવા માટે, ત્યારે વૃંદાવનમાં એ આ ગાયને આગળ કરે છે. ખબર હતી કે ભગવાન ગુસ્સે જો થઈ ગયા ને તો આપણું તો પૂરું થઈ ગયું ભાઈ. બરાબર ને, આપણાથી ભૂલ થઈ ગઈ, અપરાધ થઈ ગયો છે. એરાવત હાથીને લઈ આવે છે અભિષેક કરવા માટે, અને સૌથી આગળ રાખે છે ગાયને, કારણ કે ગાય છે ભગવાનને ખૂબ પ્રિય છે. એટલે એ સુરભી ગાય છે એ ભગવાન કે મારી વિભૂતિ છે. પછી પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. સંતતિ ઉત્પત્તિનું જે કારણ છે, સંતતિ ઉત્પત્તિ, બાળકો ઉત્પન્ન કરવા માટે જે કામદેવની જરૂર પડે છે, જે કામ છે, સૃષ્ટિના સર્જન માટે જે કામ છે ને, એ ભગવાન કહું છું. પણ ખાલી જે ભોગ માટે, જે ખાલી ઇન્દ્રિય ભોગ માટે જે કામ છે ને, એ ભગવાન નથી. બરાબર ને, એ ક્લિયર કટ લખે છે. સર્પોની અંદર હું વાસુકી છું. ખૂબ મોટો સાપ, સમુદ્ર મંથન જ્યારે થતું હોય ને ત્યારે વચ્ચે મેરુ પર્વત રાખેલો હોય, અને એની નીચે ભગવાન કૂર્મ અવતાર તરીકે આવે છે, કાચબા તરીકે નીચે બેસે છે, એની ઉપર મેરુ પર્વતને વલોવે છે. પણ એ વલોવવા માટે કંઈક મોટું દોરડું જોઈએ ને, તો દોરડું, એવડું મોટું દોરડું ક્યાંથી ગોતવા જવાનું? જે મેરુ પર્વતને વીંટાળી શકાય. તો ત્યારે આ જે વાસુકીજી છે ને, એ ત્યાં સેવા આપે છે. વાસુકી એને દોરડું બનાવીને એક બાજુ દેવો ખેંચે ને એક બાજુ અસુરો ખેંચે છે. તો એ આ વાસુકી છે. એની અંદર જે શક્તિ છે, એટલી બધી શક્તિ ક્યાંથી છે? તો ભગવાન કે મારું વિભૂતિ છે, મારી વિભૂતિ છે. એની પુત્રી, એનું નામ લગભગ ઉલુપી કરીને પુત્રી છે વાસુકીની. એમની સાથે અર્જુનજીના વિવાહ પણ થાય છે, અને એમાંથી એને પુત્ર પ્રાપ્ત થાય છે, ઈર્યવાન નામનો પુત્ર પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં ત્યાં સુધી વર્ણન આવે છે કે તમે જે કઈ ભગવાનની જે કઈ બુકો જોવો છો, કે જેમાં ભગવાનના ગુણગાન છે, જેમાં ભગવાનની લીલાઓ છે, જેમાં ભગવાનના ઉદ્દેશો છે, તો એ બુકનું જે બાઇન્ડિંગ થયેલું છે ને, એમાં જે દોરો વપરાયેલો છે ને, એ વાસુકી છે. એ પકડી રાખે છે બધા પેજને, એ વાસુકી છે. શાસ્ત્રમાં ત્યાં સુધી લખે છે, એ વાસુકી છે. ઓકે, તો આગળ વધીએ 29મા શ્લોકમાં, કે અનેક ફેણ વાળો નાગમાં હું અનંત છું. અનંત શેષ, અનંત શેષ એટલો વિશાળ છે, અનંત શેષ, કે જે આ પૃથ્વી જે છે ને, એના ફેણ આગળ એક નાના જવના દાણા બરાબર છે. જવના દાણા બરાબર પૃથ્વી. અનંત શેષ ની અંદર ભૂ ધારણ શક્તિ જે આપેલી છે, એનો જે આવેશ કરવામાં આવેલો છે, એ ભગવાન આપેલો છે. અનંત શેષ. બીજો અનંત શેષનો એ પણ અર્થ થાય કે જે અનંત ગુણગાન કરે છે, એ છે અનંત શેષ. અનંત શેષ એટલે કોણ? આપણે અનંત શેષ તરીકે કોને ઓળખીએ છીએ? શ્રીરામજી સાથે આવે છે ને, હવે તો ખબર પડી ગઈ. લક્ષ્મણજી આવે છે. કેટલા ક્રોધિત હોય છે. રામને કોઈ કઈ કે તરત લક્ષ્મણજી આમ દોરા કાઢીને પાછળ ઉભા હોય છે, ખબર છે ને? અનંત શેષ છે. બરાબર. ભગવાનના અનંત ગુણગાન, ભગવાનના સેવક. તો તથા જળચરોની અંદર હું વરુણ છું. વરુણદેવ છે. કેટલા જળચરો. હવે વરુણદેવ પોતે જ ભગવાન કે હું છું. બરાબર. એક વખત એવું થાય છે કે નંદ મહારાજ છે એ થોડા વહેલા ઉઠી જાય છે, અને યમુનામાં કહેવાય ને સ્નાન કરવા જાય છે. સૂર્ય હજી ઉગેલો નથી હોતું, તો આ વરુણદેવના પાર્ષદો છે ને, એ નંદ બાબાને પકડી લે છે, પાર્ષદો. અને ભગવાન જોવે છે કે હા, મારા પિતાજીને તું પકડે છો એમ. પછી વરુણદેવ છે માફી માંગે છે કે ભગવાન ભૂલ થઈ ગઈ, મારા પાર્ષદોને ખબર નહોતી, એટલે તમારા પિતાજીને પકડી આવ્યા છે. ભગવાનનો એ અલ્ટિમેટ એની કહેવાય ને વિભૂતિ છે. પિતૃઓની અંદર હું આર્યમાં છું. ઓકે, દિવંગત પિતૃઓમાં આર્યમાં છું. તો પિતૃલોક પણ છે, આપણે જોયો તો ગોલોક ચાર્ટમાં કે પિતૃલોક પણ છે. તો એના જે કહેવાય એચઓડી છે, એ આર્યમાં છે. એ બધું ત્યાં સંભાળે છે. એક વખત એવું થાય છે કે યમરાજજીને શ્રાપ લાગે છે. મંડવ્ય ઋષિ નામના એક ઋષિથી એને શ્રાપ લાગે છે. તો યમરાજ છે એ પૃથ્વી ઉપર આવે છે. તો એ ત્યારે યમલોકનો કાર્યભાર પણ એ સંભાળે છે. ડેપ્યુટેશન કહેવાય ને, થોડોક ટાઈમ પૂરતા એ પણ ત્યાં સેવા આપે છે. આર્યમાં પિતૃલોકમાં સેવા આપે છે અને યમલોકમાં સેવા આપે છે. બંને નજીક નજીક છે, એટલે એમ ત્યાં સેવા આપે છે. તો એ છે આર્યમાં. નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. ભગવાન કહે છે કે હું યમરાજ છું, લોર્ડ ઓફ જસ્ટિસ. યમરાજ ઉપર ભગવાનની એટલી કૃપા છે કે એક બ્રહ્માજી અને બીજા એક યમરાજ, એને ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ બધી ખબર છે, બધા જીવોની. કારણ કે તો જે ન્યાય કરી શકે ને, એટલે યમરાજની અંદર ભગવાને એની શક્તિ આપેલી છે કે ન્યાય કરી શકે. યમરાજથી ક્યારેય ભૂલ નથી થતી.
તો તમને એમ થાય કે હમણાં તમે કીધું કે એને શ્રાપ લાગેલો હતો, તો એ મંડવ્ય નામના એક ઋષિ હતા, એને કોઈ પાછળથી ભાલો મારી દે છે, ઋષિનું મૃત્યુ થાય છે, યમરાજ પાસે જાય છે, તો યમરાજને કહે છે કે ભાઈ આવું કેમ થયું? તો યમરાજ એને કહે છે કે તમે નાના હતા ને તો ઓલા નાના નાના ઓલા કીડા હોય ને એને તમે આમ ટાચણી જેવું કંઈક કહેવાય ને કે કાંટો કેવું લઈને તમે મારતા હતા, એટલે તમારો વધ આ રીતના થયો. તો મંડવ્ય ઋષિ ક્રોધે ભરાઈ જાય છે, ભાઈ હું ત્યારે નાનો હતો, હું બાળક હતો, અને મારી બાળપણની ભૂલ માટે આટલો મોટો અપરાધ તમે મને આપો છો, જાઓ હું તમને શ્રાપ આપું છું કે તમે 100 વર્ષ સુધી મનુષ્ય યોનિમાં તમારે જવું પડશે. હકીકતે આ યમરાજજીની પોતાની લીલા છે, કારણ કે એને પણ વેકેશન જોઈએ ને, ક્યાં સુધી યમરાજનું સતત એ જ કામ કરે, હાથમાં યમપાસ લઈને બધાને મારવાનો ધંધો ક્યાં સુધી કરવાનો, મારે પણ વેકેશન જોઈએ એટલે લીલા કરે છે, એટલે એને કહેવાય કે શ્રાપ આપે છે. અચ્છા, વેકેશનમાં ક્યાં જવાનું? બેસ્ટ જગ્યા કઈ છે? તો કે ભગવાનની લીલામાં જવાનું. એટલે યમરાજજી ક્યાં આવે છે? કૃષ્ણજીની લીલામાં આવે છે, અને વિદુર તરીકે આવે છે. તમને બધાને ખબર છે વિદુરજી, બરાબર? તો એ યમરાજજી. તો જયારે વિદુર તરીકે યમરાજજી આવે છે ને, ત્યારે જે યમલોકનો કાર્યભાર સંભાળે છે એ અરિયમા છે. યમરાજ છે, જનરલી આપણે મૂવી જોતા હોય તો યમરાજ કેવા બતાવેલા હોય કે મોટો બધો આમ કાળા કલરનો ભેંસ હોય, એની ઉપર આ મોટી બધી ફાંદ વાળા યમરાજ હોય, માથે 2 મોટા શિંગડા હોય, હા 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 કરતા હોય. અરે યમરાજ છે, ભગવાનના મહાન ભક્ત છે, એ કોઈ સામાન્ય જીવ નથી, કોઈ રાક્ષસ નથી, પણ આ તો રાક્ષસ તરીકે જ બતાવેલા હોય છે. મહાન ભક્ત છે, મહાજ્ઞાની છે, ધર્મરાજ છે. યાદ રાખવું જોઈએ આપણે કે આપણે કોનું અપમાન કરી રહ્યા છે. ત્યાં જઈશું તો પછી યમરાજ કહેશે કે તમે મને આવી રીતના બધો બતાવેલો છે, હું તમને લાગુ છું કે મારા માથા ઉપર શિંગડા હોય એવો લાગુ છું? ઓકે, તો ઓકે, દૈત્યની અંદર, અસુરોની અંદર દૈત્યમાં ભગવાન કહે છે કે હું ભક્તરાજ પ્રહલાદ છું. પ્રહલાદની સ્ટોરી તમને બધાને ખબર છે, કેવી રીતના એને હેરાન કરે છે અને શું બધું આગળ થાય છે. ભગવાન નરસિંહદેવ આવે છે, બરાબર? તો એ જે પ્રહલાદજી છે એ હું છું. ભગવાન કહે છે કે દમન કરનારાઓમાં હું કાળ છું. દમન કરનારાઓમાં તમે ગમે એટલી બોડી બનાવી લો, 6 પેક બનાવી લો, 8 પેક બનાવી લો, કે તમે કદાચ બાહુબલી હોય કે તમે કદાચ ખલી હોય, તમે ગમે તે હોય, પણ કાળથી તમે બચી નહીં શકો. કાળ તમારું દમન કરશે કરશે ને કરશે, અને એક વખત તમે ઢીલા પડી જશો. 60 વર્ષ થાય, 70 વર્ષ તમે ઢીલા પડી જશો. તમે ભલે ને ગમે એટલા મોટા બોડી બિલ્ડર હોય, એટલે દમન કરનારની અંદર હું કાળ છું. પશુઓની અંદર હું સિંહ છું. બહાદુરીમાં આપણે નથી કોકને ઉપમા આપતા કે ભાઈ તું તો મારો સિંહ જેવો મિત્ર છે. સિંહ બ્યુટી છે, સિંહની પણ એક બ્યુટી છે, તો એ ભગવાનની વિભૂતિ છે, સિંહ છે. હવે એવું નહીં કે સિંહ છે ભગવાનની વિભૂતિ છે, ભગવાન એમ કે છે કે ભાઈ પશુઓમાં હું સિંહ છું, એટલે આપણે સિંહ જ્યાં હોય ને આપણે જાય કે અગરબત્તી લઈને કે ભગવાન કૃષ્ણ તમે છો આમાં, તમે કીધું છે ભગવદ્ ગીતામાં, એવું નહીં કરવાનું. ખાઈ જાય આપણને, એ વિભૂતિ છે, ભગવાનની શક્તિ છે, આ યાદ રાખવાનું. આ રીતના નહીં લેવાનું, ભગવાન તમે જ છો, બાજુમાં દીવો લઈને નહીં પહોંચી જવાનું, યાદ રાખવાનું. પક્ષીઓમાં હું ગરુડ છું, ભગવાન કે છે. ગરુડ છે એ તમને ખબર છે ને, વિષ્ણુજીના વાહન છે. ગરુડ ને એમ થાય છે કે જયારે ભગવાનને ક્યાંય જવું હોય ને, મારી તરત ફ્લાઇટ પકડે છે ગરુડા એરલાઇન્સ. તરત મને એમ કે હાલો ગરુડ જવું છે, હું તરત જાઉં છું. મારાથી સ્પીડી તો કોઈ છે જ નહીં. ગરુડને ઘમંડ આવે છે. એકવાર કે છે ભગવાન ચાલો ગરુડ જવું છે, ને ભગવાન ખાલી નો પગ માથે મૂકે છે, ગરુડ ઉડી જ નથી શકતા. પાફો કહેવાય કે ફડફડાવે છે, પણ ઊંચા જ નથી થઈ શકતા. પછી એને યાદ આવે છે કે ભાઈ આ જે શક્તિ છે ક્યાંથી આવે છે? ઓકે, એ તો ભગવાન તમારામાંથી જ આવે છે, હું ભૂલી ગયો હતો કે આ તમારી વિભૂતિ છે, એટલે હું ઉડી શકું છું. ગરુડનો ઘમંડ તોડવા માટે બીજી પણ એક સરસ ઘટના છે. ભગવાન હનુમાનજી થ્રુ પણ ગરુડ, સુદર્શન અને હજી એક કોની, સત્યભામાજી, યસ સત્યભામાજી, આ ત્રણેયનો ઘમંડ ઉતારે છે. આ પણ એક લાંબી ઘટના છે. ઓકે, તો પવિત્ર કરનારાઓમાં હું વાયુ છું. વાયુથી પવિત્ર થઈ શકાય. કઈ રીતના સમજી શકીએ આપણે બધા પ્રાણાયામ કરીએ તો આપણું મન છે એકદમ શાંત થાય. શું કામ? મનના કલ્મશો હોય ને બધા નીકળે. બીજું આયુર્વેદ શાસ્ત્ર તમે વાંચો તો એમાં લખે છે કે 5 પ્રકારના વાયુ છે, કે પ્રાણવાયુ, અપાન વાયુ, વ્યાન વાયુ, સમાન વાયુ, બરાબર? આ રીતના 5: પ્રાણ, અપાન, વ્યાન, સમાન અને ઉદાન, બરાબર? એમાં અપાન વાયુ જે છે ને, જો એ એક દિવસ બંધ થઈ જાય તો આપણું પેટ સાફ થતું જ બંધ થઈ જાય, પ્યુરિફિકેશન બોડીનું બંધ. ઇવન વાયુ વગર આપણું શરીરનું બ્લડ પણ સર્ક્યુલેટ ના કરી શકે, એટલે વાયુ વગર શરીર નકામું છે. તો સૌથી જે આપણે કહેવાય પ્યુરિફિકેશન કરે વાયુ.
જો ને થોડું ઓક્સિજન ઘટે તરત હમણાં કોરોના બધાને ઓક્સિજન ઉપર ચડાવી દીધા હતા, વેન્ટિલેટર ઉપર ચડાવી દીધા. શું કામ? વાયુ અંદર જાય તો શુદ્ધતા થાય, નહીં તો તરત બેક્ટેરિયા થઈ જાય અંદર, બોડી સડવા માંડે. ઓકે, ગેંગ્રીન થઈ જાય. ઓકે, પછી શું કે છે ભગવાન કે શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. તો હવે શસ્ત્રનો મતલબ એવો થાય, જો અસ્ત્ર અને શસ્ત્ર બે વસ્તુ છે, તો શસ્ત્ર એટલે એને કહેવાય કે જેને હાથમાં રાખીને મારી શકાય, લાઈક તલવાર છે, લાઈક કુહાડો છે કે ભાલો. અને અસ્ત્ર એટલે એ છે કે જેને છોડી શકો તમે, લાઈક ધનુષ. તો હવે શ્રીરામજીના હાથમાં તો ધનુષ હતું અને ભગવાન એમ કે છે કે શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. તો અહીંયા તમે શું સમજી શકો છો? અહીંયા ભગવાન શું કહેવા માંગે છે? શસ્ત્ર ધારણ કરનારા હું રામ છું, પણ રામ તો શસ્ત્ર નતા રાખતા, રામ અસ્ત્ર રાખતા હતા. એમની પાસે ધનુષ જ હતું. રામના હાથમાં ક્યારે તલવાર આપણે જોઈ નથી, એક શાસ્ત્રમાં વર્ણન નથી. તો કયા રામની વાત થઈ રહી છે? કોઈ પ્રકાશ પાડશે? હરે કૃષ્ણ. પરશુરામ. પરશુરામ. હરી બોલ. યસ, એક્ઝેક્ટલી. અહીંયા પરશુરામની વાત થઈ રહી છે. જો ખાલી અનુવાદ ઘણી ભગવદ ગીતામાં હોય, તમને આપણને સમજાય જ નહીં. તમે પ્રભુપાદજીનો ભાવાર્થ વાંચો ને તો તમને ખબર પડે. શું કામ અહીંયા પરશુરામ છે? એના બે કારણ છે. એક તો અહીંયા અસ્ત્રની વાત થઈ રહી છે, શસ્ત્રની, સોરી, એક તો અહીંયા શસ્ત્રની વાત થઈ રહી છે, અસ્ત્રની વાત નથી થતી. જ્યારે શ્રીરામજી હંમેશા એમની પાસે બરાબર ને અસ્ત્ર રાખતા હતા, ધનુષ રાખતા હતા. ધનુષ બાણની આ વાત નથી થતી. અહીંયા તો જે પરશુરામજી છે, અહીંયા અયોધ્યા નંદન દશરથ નંદન શ્રીરામની વાત નથી. અહીંયા પરશુરામજીની વાત છે કે જે એના હાથમાં ફરસી રાખતા હતા, બરાબર ને, એ શસ્ત્ર રાખતા હતા. અને બીજું, જો શ્રીરામ છે ને એ તો ભગવાનનો પૂર્ણ અવતાર જ છે. તો અહીંયા આ જે ચેપ્ટર છે એ વિભૂતિ યોગ છે. વિભૂતિ યોગમાં શું આવે? ભગવાને પોતાની વિશિષ્ટ શક્તિઓ જેમાં મૂકેલી હોય ને એની ચર્ચા થાય. તો ભગવાને પોતાની વિશિષ્ટ શક્તિ જે બળ છે મૂકેલું છે પરશુરામજીમાં. એટલે અહીંયા પરશુરામ તરીકે આપણે લેવા પડે ને, બરાબર. એક વખત શ્રીરામજી અને સીતા મૈયાનો વિવાહ થતો હોય છે. શિવજીનું ધનુષ છે, બરાબર ને, શ્રીરામ ઉપાડે, પ્રત્યંતા કહેવાય ચડાવે અને એ ધનુષને તોડી નાખે છે. અને પરશુરામ જાય છે અને ખૂબ ક્રોધે ભરાઈ જાય છે કે આવું દુસ્સાહસ કોને કર્યું? લક્ષ્મણજી બાજુમાં ઉભો હોય છે, જોવે છે અને વિચારે છે કે ભાઈ તમે શિવજીનું ધનુષની વાત કરો છો, આ નારાયણ છે, હમણાં મેરુ પર્વતના ચૂરે ચૂરા કરી નાખે, તમે શિવજીના ધનુષની વાત કરો છો. શ્રીરામ કે થોડા શાંત રહ્યો લક્ષ્મણજી. શ્રીરામ કે છે કે ભાઈ પ્રભુ, હું તો ખાલી શ્રીરામ છું, તમે તો પરશુરામ છો. એટલે આ સાંભળે છે એટલે વધારે ક્રોધિત થાય છે પરશુરામ, અને એમ કે છે કે તમારામાં એટલું જ બળ હોય તો મારી પાસે વિષ્ણુનું પણ ધનુષ્ય છે, આ તમે ઉપાડી જુઓ તો વિષ્ણુનું ધનુષ્ય. તો વિષ્ણુનું ધનુષ્ય આપે છે, શ્રીરામ તરત ઉપાડે છે, તરત પ્રત્યંતા ચડાવી દે છે. બોલો ક્યાં ક્યાં મારવાનું ક્યાં છે? અને પછી પરશુરામને ખબર પડે છે કે નહીં, વિષ્ણુનું ધનુષ નારાયણ સિવાય કોઈ ઉપાડી જ ના શકે. પ્રભુ, ભૂલ થઈ ગઈ, તમે એક કામ કરો, તમે તીર છોડી દો. મારા મગજમાં જે અજ્ઞાન છે ને કે હું ઓળખી ના શક્યો ને, બસ એ કહેવાય અજ્ઞાન ઉપર તમે તમારું તીર છોડી દો પ્રભુ. કે હું તમને ઓળખી ના શક્યો, તમે જ નારાયણ છો, તમે જ કૃષ્ણ છો, બરાબર. તો અહીંયા એ પરશુરામની વાત થાય છે જેને 21 વખત આ પૃથ્વીને ક્ષત્રિય વિહોણી કરી નાખેલી હતી. શું કામ? કારણ કે એ સમયે ઘણા આધાર્મિક રૂપથી શાસન કરતા હતા અધર્મીઓ ક્ષત્રિયો. પરશુરામ એને મારી નાખે. આની પાછળ ખૂબ મોટી બીજી ઘટના છે દશરથ રાજા વાળી, પણ એ ક્યારેક લઈશું. જયારે મારવા આવે દશરથ રાજા મેરેજ કરી લે. દશરથ રાજાની ઘણી બધી પત્નીઓ છે, આપને હજી ખ્યાલ નથી. ઓકે, આગળ વધીએ. માછલીઓમાં હું મગર છું. માછલીને પકડવી ઈઝી છે, તમે કાંટામાં ફસાવી નાખો, પણ મગરને કાંટામાં ફસાવી એ તો ઇમ્પોસિબલ છે. અને મગર જો કોઈને પકડીને મોઢું બંધ કરી દે ને તો પૂરું થઈ ગયું. કોઈ તાકાત મગરનું મોઢું છે ખોલાવી શકતું નથી. એટલે અહીંયા ફરીથી હું તમને કહું છું કે ભગવાન એ કહે છે કે માછલીમાં હું મગર છું, એટલે મતલબ આપણે મગરની સામે અગરબત્તી લઈને જવાનું નથી ત્યાં કે ભગવાન આ તો તમે જ છો, દંડવત પ્રણામ, ખાઈ જશે આપણને. ધ્યાન રાખવાનું. વહેતી નદીઓમાં હું ગંગા છું. ગંગા મૈયા છે, ભગવાનનું ચરણામૃત છે. જયારે વામનદેવ છે ને એ જાય છે બલિરાજા આગળ અને કહેવાય 3 પગલા જમીનની માંગ કરે છે. ખાલી કે 3 ડગલા આપી દે ને ભાઈ. એક પેલું ડગલું મૂકે છે સીધું બ્રહ્માંડ, બીજું ડગલું સીધું નીચે પાતાળમાં, પૂરું થઈ જાય આખું બ્રહ્માંડ પૂરું 2 ડગલાની અંદર. તો જે પેલો પગ ઊંચો કરે છે ને એ પગ એટલો ઊંચો જાય છે કે જ્યાં બ્રહ્માંડ પૂરું થઈ જાય, બ્રહ્માંડનું જે કવરિંગ છે પૂરું થઈ જાય, ત્યાં છેદ થઈ જાય છે, હોલ થઈ જાય. અને ત્યાં તમને ખબર છે ને એક બ્રહ્માંડની બહાર કોણ છે? મહાવિષ્ણુ છે. ખબર છે ને? મહાવિષ્ણુ એનો વિસ્તાર કરે છે અને એના રંધ્રોમાંથી એક બ્રહ્માંડ ઉત્પન્ન થાય
તો બ્રહ્માંડની બહાર નીકળો તરત ત્યાં શું આવી જાય? કારણ સાગર આવી જાય, જેમાં બિરાજમાન છે મહાવિષ્ણુ. તો એ જે કારણ સાગરનું જે જળ છે એ હોલમાંથી નીચે આવવા માંડે છે. કેવી રીતના આવે? ભગવાને પગ ઊંચો કરેલો એટલે ભગવાનનો પગ ધોવાતા ધોવાતા નીચે આવે છે. બ્રહ્માજી આ જોવે છે, બ્રહ્માજી તરત જ કમંડળ લઈને આવી જાય છે, એ થોડું ભરી લે છે કે આવો મોકો જવા ના દેવાય, આ તો ભગવાનના પગ ધોયેલું પાણી છે, લઈ લે છે. પછી શું કરવાનું? એ બધું જાય ક્યાં? બરાબર. પછી એ તો અઘરું કામ છે. તો શિવજી એમ કે એ હું સંભાળી લઈશ પ્રભુ, તમે ચિંતા નહીં કરો. તો એ જે ગંગાનો જે પ્રવાહ આવે છે એ શિવજી એની જટામાં, ગંગાજી એમ કે છે તમે શ્યોર છો ને શિવજી, સંભાળી લેશો ને? બાકી જો મારો પ્રવાહ નીચે ગયો ને તો આ પૃથ્વી ક્યાંય સરનામું નહીં મળે તમને, એટલો મારો વેગ છે. મહાદેવ કે ચિંતા નહીં કરો, હું મારી પ્રભુની સેવામાં હું તત્પર છું, આવા દો તમે. અને આ તો મારા પ્રભુનું ચરણામૃત છે, મારી જટામાં સમય જાય આવા મારા કહેવાય ભાગ્ય ક્યાંથી? બધી આખી ગંગાને સમાવીને જટા વીટી દે છે, પૂરું, ફિનિશ. તો ગંગાને એકચ્યુઅલી બોલાવેલી હતી આ કહેવાય કે પૃથ્વી લોકનું કલ્યાણ કરવા માટે. તો કઈ રીતના? પછી મહાદેવજી એની ખાલી એક લટ છોડે છે અને એમાંથી જે ગંગાજી પ્રગટ થાય છે એ આપણે હરિદ્વાર જઈએ જે નાયે ને હરકી પેઢીમાં, એ ખાલી એક નાની એક લટ જ છોડેલી છે આપણા માટે. વિચાર કરો, ભગવાનના ભક્તોમાં આટલી શક્તિ છે. તો આ જે નદીઓમાં છે એ ભગવાન કે ગંગા હું છું. હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ મધ્ય તથા અંત હું છું. સમગ્ર સર્જનો આદિ શરૂઆત કરવી હોય તો બ્રહ્માજીથી શરૂઆત કરેલી છે, આદિ પણ હું છું, મધ્ય આપણે બધા, અને અંત કરવો હોય તો શિવજીને શક્તિમાન બનાવેલા છે. વિનાશ કરવાનું કામ શિવજીને આપેલું છે, સર્જનની શક્તિ બ્રહ્માજીને આપેલી છે, અને પાલનનું કામ છે એ વિષ્ણુજીને આપેલું છે. એટલે બધી વસ્તુનું સર્જનોનો આદિ મધ્ય અંત હું છું. હું સર્વ વિદ્યાઓમાં આધ્યાત્મ વિદ્યા હું છું. અહીં ભગવાન એવું નથી કહેતા કે બાયોલોજી હું છું, મેડિકલ સાયન્સ હું છું, બરાબર, કેમેસ્ટ્રી હું છું, નહીં, અધ્યાત્મ વિદ્યા હું છું. પણ આપણે તો પાપી પેટનો સવાલ છે એટલે બધી ભૌતિક વિદ્યાઓ આપણે શીખવી પડે, પણ ખાલી એ જ શીખવીને ત્યાં ભૂલ છે. ઠીક છે, આપણે ભૌતિક વિદ્યા લઈએ જમાના પ્રમાણે, આપણે એ પણ થોડું શીખીએ, પણ સાથે સાથે આધ્યાત્મ જ્ઞાન લેવું પડે. કારણ કે ભગવાન એમ કે છે કે અધ્યાત્મ જે વિદ્યા છે હું પોતે છું. તો તમે જયારે અધ્યાત્મ જ્ઞાન લ્યો ને ત્યારે તમને મનને શાંતિ મળે. ગમે એટલું ભણેલા હોય શાંત નથી થતા, પણ ભગવાનનું જ્ઞાન મળે ને શાંત થઈ જાય છે. ગમે એટલા આડા આવડા રસ્તે ચડેલા હોય, ગમે એટલું જ્ઞાન લઈ લે, એમાંથી સીધા રસ્તે નથી આવતા, પણ ભગવાનનું જ્ઞાન લે અને બધા આડા આવડા રસ્તામાંથી માણસ છે સીધા પાટે આવી જાય. શું કામ? કારણ કે ભગવાન પોતે છે, અધ્યાત્મ જ્ઞાન છે એ ભગવાન પોતે છે. ઓકે, તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક તર્ક છું, હું જ નિર્ણાયક સત્ય હું છું. તર્કશાસ્ત્રી 3 પ્રકારના તર્ક હોય: વિતંડા તર્ક, જલ્પ તર્ક અને વાદ. વિતંડા અને જલ્પમાં એવું જ હોય કે ભાઈ મારે જ જીતવું છે, એના ઉપર જ સતત બહેસ ચાલતી હોય. પણ જે વાદ હોય ને એની અંદર એક કન્ક્લુઝન નીકળે, એક સાર નીકળે. તો એ જે સત્ય જે છેલ્લે નીકળે ને એ ભગવાન કે એ હું છું. તર્કશાસ્ત્રીઓમાં જે નિર્ણાયક જે સત્ય છે એ હું છું. આપણે પણ ભગવદ ગીતા વાંચીએ, ભાગવતમ વાંચીએ, પછી આપણે એના નિર્ણાયક સત્ય ઉપર આવીએ. શું? હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, ભગવાનને ભોગ લગાડવો જોઈએ અને ભગવાનને શરણ થવું જોઈએ. તો આ એ ભગવાન જ છે, આ ભગવાનની વિભૂતિ છે, આપણે એને સ્વીકારવી જોઈએ. ઓકે, પછી અક્ષરોમાં હું અકાર છું. અકાર, સંસ્કૃત વર્ણમાળા તમે જોવો તો એનો પ્રથમ અક્ષર છે અકાર. વૈદિક સાહિત્યનો પ્રારંભ ત્યાંથી થાય છે. જનરલી અ વગર કોઈ શબ્દોનું તમે ઉચ્ચારણ ના કરી શકો. તમને બધાને ખબર છે કે અ છે એ બધા શબ્દો સાથે જોડાયેલો છે, તો એ અ છે એ હું છું. આદિ શબ્દ પણ કહેવાય છે. પછી સમાસોમાં દ્વંદ્વ સમાસ છું. એકચ્યુઅલી આ ગુજરાતી વ્યાકરણનો સબ્જેક્ટ છે. અહીંયા સમાસ, સમાસ ને અલંકાર ને એ બધું હોય છે. દ્વંદ્વ સમાસ એટલે કેવો હોય કે બંને શબ્દોનું વેઇટેજ સેમ હોય. ધારો કે રામ અને કૃષ્ણ, બે શબ્દનું વેઇટેજ સેમ છે, બેનું જે મહત્વ જે સેમ છે. હરે કૃષ્ણ, બંનેનું મહત્વ સેમ છે, બરાબર. તો આ જે સમાસ છે, રામ કૃષ્ણ, હરે કૃષ્ણ, સીતારામ, બંનેનું વેઇટેજ સમાન છે, બંનેનું મહત્વ સેમ છે. તો આ જે સમાસ છે વ્યાકરણનો, ભગવાન કે એ હું છું, બરાબર. દ્વંદ્વ સમાસ. શાશ્વત કાળ પણ હું છું. હમણાં આપણે જોયું કે કાળની થપાટ લાગે એટલે ગમે એવું હોય તમારી પાસેથી પોઝિશન લઈ લે, તમારી પ્રોપર્ટી લઈ લે, બધું લઈ લે. કાળ છે એ સર્વોપરી છે. અને સ્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું. બ્રહ્મા સર્જન કરવાનો જે રોલ ભજવે છે, જે બ્રહ્મા, એની અંદર જે શક્તિ છે એ શક્તિ કોના કારણે છે? તો ભગવાન કે મારી વિભૂતિ છે. હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનાર ઉત્પન્ન કરનારો હું જ છું. સર્વભક્ષી મૃત્યુ. આજ સુધી એવું કોઈ પણ વ્યક્તિ, એવો કોઈ પણ જીવ, એવું કોઈ પણ વૃક્ષ એવું નથી કે જે મૃત્યુના શરણે ના ગયું હોય. મૃત્યુના શરણે જવું જ પડે, એટલે એને કહેવાય
સર્વભક્ષી, પાવર લઈ લે, પોઝિશન લઈ લે, પૈસા લઈ લે, સર્વભક્ષી, બધું ખાઈ જાય તમારું. ગમે એટલી ડિગ્રીઓ તમે એકઠી કરેલી હોય, પણ અહીંથી ચેતના નીકળી ગઈ ને, તમારી બધી ડિગ્રીઓ છે એક ડસ્ટબિનમાં જતી રહેશે. તમારી બધી પ્રોપર્ટીઓ બીજા વાપરશે જે તમે ખૂબ મહેનત કરીને ભેગી કરેલી છે. કારણ કે સર્વભક્ષી છે ભગવાન કે છે, એ હું જ છું. ઓકે, ભાવિમાં થનાર ઉત્પન્ન, ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું જ છું. ભગવાન કે બધાને ઉત્પન્ન હું જ કરનાર છું, બધાનું બીજ હું છું. સ્ત્રીઓની અંદર કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ અને ક્ષમા, આ બધું હું છું. બરાબર ને? માતાજીઓમાં આ બધા લક્ષણો જોવા મળે, આને ફેમિનાઇન લક્ષણો કહેવાય. પ્રભુજીઓમાં પણ જોવા મળે છે, પણ આને ફેમિનાઇન લક્ષણો કીધા છે એકોર્ડિંગ ટુ ભગવદ ગીતા. તો આ બધામાંથી એકાદો ગુણ પણ તમારામાં હોય ને, તો ભગવાનનો ખૂબ આભાર માનો, કે એ ભગવાનની વિભૂતિ તમને આપેલી છે ભગવાને. સામવેદના મંત્રોમાં હું બૃહદ સામ છું. બૃહદ સામ એટલે કે ઘણું, બૃહદ એટલે લાંબુ. તો સામવેદની અંદર ઘણી બધી સ્તુતિઓ છે અને ઘણી લાંબી લાંબી સ્તુતિઓ પણ છે. લાઈક ગોપી ગીત, ગોપી ગીત છે ખૂબ લાંબુ છે, ગાવું ખૂબ ગમે આપણને. તો આવી બધી જે સ્તુતિ હોય, ગોપી ગીત શ્રીમદ ભાગવતમમાં આવે છે. પણ એક તમને એક્ઝામ્પલ આપું કે જે લાંબી લાંબી જે સ્તુતિઓ છે એ બૃહદ સામ છે, એ ભગવાન કે હું છું. સર્વ છંદોમાં હું ગાયત્રી છું. ગાયત્રી, ઘણા બધા ગાયત્રી મંત્રોનો જપ કરતા હોય ને, ગાયત્રી, ત્રી એટલે 3 વખત જેને ગાઈ શકાય ગાયત્રી, અથવા તો ગાયત્રય, ત્રય એટલે જે આપણું રક્ષણ કરે છે એને કહેવાય ગાયત્રી. એ ભગવાન કે એ કહેવાય ફોર્મ ઓફ સરસ્વતી, સરસ્વતીનું એક સ્વરૂપ છે, એ ભગવાન કે હું જ છું. બરાબર છે? ઓકે, સામવેદના મંત્રોમાં ઓકે. મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું. માગસર મહિનો, ડિસેમ્બરની આસપાસ માગસર મહિનો હોય, અને માગસર મહિનાનું જે શુક્લ પક્ષ છે એની જે એકાદશી આવે એને મોક્ષદા એકાદશી કહેવાય, કે જ્યારે ભગવાને ભગવદ ગીતા સંભળાવેલી. એની પહેલાનો જે મહિનો છે કાર્તક મહિનો છે, એ રાધા મૈયાનો મહિનો છે, કાર્તક મહિનો. બરાબર? અને આ જે મહિનો છે માર્ગશીર્ષ છે, ભગવાન કેવું છું. ઋતુઓમાં વસંત ઋતુ હું છું. ગોલોક ધામની અંદર સતત વસંત ઋતુ છે, ઓલવેઝ વસંત ઋતુ છે. જ્યારે આપણે તો કાળઝાળ ગરમી પણ પડે, વરસાદ પણ પડે, બરાબર, પણ ત્યાં તો સતત ફૂલ ખીલે, બધી જે સૃષ્ટિ છે એકદમ ફૂલી ફાલેલી હોય. તમે જોવો તો તમને ખૂબ આનંદ થાય, પ્રકૃતિ એકદમ ખીલેલી હોય છે. તો એક ધામની જે ઋતુ છે ને, એનું નાનું એવું સેમ્પલ છે ને, એ આપણને અહીંયા વસંત ઋતુ સ્વરૂપે ભગવાન આપણને આપી રહ્યા છે. હવે હું છળ કપટ કરનારોમાં ધ્રુત એટલે કે જુગાર, દ્યુત એટલે કે જુગાર એ હું છું. ઘણા બધાને એમ થાય કે હું ભગવાનને છેતરી લઈશ. ભગવાન કે હું તારો બાપ છું, છેતરવામાં ઇનડાયરેક્ટલી કે છે, એટલે છેતરવાની કોશિશ નહીં કરવાની. હિરણ્યકશિપુને એવું હતું ને કે હું છેતરી લઈશ. રાવણને પણ એમ હતું કે હું ભગવાનને છેતરી લઈશ. હું એવું વરદાન માંગી લઈશ ને કે હું કહેવાય ને કે નિયર ટુ અમર જ થઈ જઈશ, હું ભગવાનને છેતરી લઈશ. જોયો ને હું કેટલો હોશિયાર છું. ભગવાન કે હું તારો બાપ છું, તું ચિંતા ના કરીશ. બરાબર? એટલે ઘણા બધા જપ કરતા હોય, તો આપણે જપ કરીએ પછી આપણે એમ કહીએ ના હું જપ કરું છું, 16 જપ કરું છું, તો આપણે ખોટું બોલી શકીએ, પણ આપણે ભગવાનને નહીં છેતરી શકીએ. એટલે હંમેશા યાદ રાખવું, આપણે એને નહીં છેતરી શકીએ, એટલે આપણે કરવાનું. પછી કે તેજસ્વીઓમાં હું તેજ છું. જેટલું પણ તેજસ્વી વસ્તુ તમને દેખાય, અથવા તો જે કઈ તપસ્યા કરીને જે કઈ તેજ આવે છે, જે કઈ કાંતિ આવે, જે પ્રકાશ આવે છે, મોઢા ઉપર જે તેજ આવે છે, એ હું છું. એક વખત રામાનુજાચાર્ય અને યજ્ઞમૂર્તિ, એક નિરાકારવાદી, એમની વચ્ચે ચર્ચા થતી હતી. તો રામાનુજાચાર્ય એને વારંવાર સમજાવે, સતત 17 દિવસ સુધી બંનેની વચ્ચે ડિબેટ ચાલે છે. ઓલો રોજ કંઈક નવું લઈ આવે અને રોજ બ્રહ્મ બ્રહ્મ કરે. નિરાકારવાદીઓ તો સતત બ્રહ્મમાં માને. પછી રામાનુજાચાર્ય છે એ રંગનાથનજી એટલે કૃષ્ણજીને વિનંતી કરે, ભગવાન આને છે ને બ્રહ્મમાં જ ઇન્ટરેસ્ટ છે, તમે આને એક વખત છે ને પ્રકાશ દેખાડો. તો બીજા દિવસે જ્યારે એ મળવા આવે છે યજ્ઞમૂર્તિ, તો રામાનુજાચાર્યમાંથી બ્રહ્મ ખૂબ મોટો પ્રકાશ નીકળતો હોય છે, અને જોવે છે યજ્ઞમૂર્તિ, તરત દંડવત પ્રણામ કરી લે છે. હું જે બ્રહ્મની વાત કરી રહ્યો છું, જે બ્રહ્મ ઉપર હું ડિબેટ કરું છું, એ તો તમારામાંથી નીકળે છે. શું કામ? રામાનુજાચાર્ય, રામ અનુજ, રામના એ ભાઈ છે, એટલે વિષ્ણુ તત્વ છે. રામાનુજાચાર્ય સામાન્ય જીવ નથી. જે વૈષ્ણવ સંપ્રદાયની સ્થાપના કરેલી છે એ સામાન્ય જીવ નથી, વિષ્ણુ તત્વ છે. એટલે રામાનુજાચાર્યની આ વાત થઈ છે. ઓકે, હું વિજય છું. ઘણા બધા જીતી જાય તો ખૂબ કહેવાય કે અભિમાન આવી જાય કે નહીં, મારી શક્તિ, મેં મારા કારણે ભાઈ મને વિજય મળ્યો છે. ભગવાન કે છે કે વિજય હું છું. ભગવાન અર્જુનને કે છે તું ચિંતા ના કરીશ, વિજય તો તારો જ થવાનો છે. સાહસ પણ હું છું, ભગવાન કે છે. અર્જુનને કે છે તું ચિંતા ના કરીશ,
જે કઈ સાહસ છે એ પણ હું છું. ઘણા બધા ખૂબ મોટા સાહસિક માણસો એડવેન્ચર કરતા હોય છે, તો ભગવાન કહે છે કે એ સાહસ પણ હું છું. બળવાનોનું બળ પણ હું છું. ઘણા બધા મહાબાહુ હોય, બળવાન હોય, પહેલવાન હોય, તો ભગવાન કે એ બળ હું છું. અર્જુનને કે છે ઇનડાયરેક્ટલી, અર્જુન તું ચિંતા ના કરીશ, તારે જે કઈ જરૂર છે ને, સાહસ છે, બળ છે, એ બધું હું છું. તું ચિંતા ના કરીશ, હું તારી બાજુમાં છું, તું યુદ્ધ કર. હે વૃષ્ણિ વંશીઓમાં વાસુદેવ, હું વૃષ્ણિ વંશીઓમાં વાસુદેવ. અહીંયા વાસુદેવ એટલે કોણ? ભગવાનની વિભૂતિની વાત થઈ છે, તો અહીંયા વાસુદેવ એટલે ભગવાન કૃષ્ણ પોતે છે. હરે કૃષ્ણ. વાસુદેવ એટલે કોણ? વૃષ્ણિ વંશીઓમાં હું વાસુદેવ છું. વાસુદેવ એટલે બલદેવજી. હરે કૃષ્ણ. દિત્ય જવાબ આપી દીધો છે, બલરામજી. યસ, કારણ કે શ્રી કૃષ્ણ અને બલરામજી છે ને, એ બંને વસુદેવજી થી પ્રગટ થાય છે ને, એટલે એ બંનેને વાસુદેવ કહેવાય છે. બલરામજીને પણ વાસુદેવ કહેવાય, કૃષ્ણજીને પણ વાસુદેવ કહેવાય છે. અહીંયા બલરામજીનો ઉલ્લેખ ભગવાન કરે છે કે વિષ્ણુવંશીઓમાં વાસુદેવ છે, એ બલરામ છે, એ હું છું. શું કામ? કારણ કે જેટલા વિસ્તારો થાય છે ને, એનું ઉદ્ગમ સ્થાન છે ને, એની શરૂઆત છે એ બલરામજી છે. મેં તમને વાત કરેલી છે ને, પહેલો વિસ્તાર છે બલરામજી થાય, પછી શંકરસણ, પછી નીચે નીચે બધા જે અવતારો છે પછી આવે છે. પહેલો જ વિસ્તાર છે બલરામજી છે, એટલે અહીંયા ઉલ્લેખ કરે છે. પાંડવોમાં હું અર્જુન છું. ભગવાન કહે છે કે તું ચિંતા ના કરીશ. અરે ભાઈ, તારામાં જે વિભૂતિ છે ને અર્જુન, એ ક્યાંથી છે? મારામાંથી તો છે ભાઈ, ડોન્ટ વરી, ચિંતા ના કરીશ. હવે અર્જુનના મોટા ભાઈ યુધિષ્ઠિર ને ભીમસેન છે ને, એ કૃષ્ણજી કરતા ઉંમરમાં મોટા હતા, તો ભગવાન એને વંદન કરતા, બરાબર, નમન કરતા. અને નકુલ ને સહદેવ છે નાના હતા ભગવાન કરતા, તો ભગવાન એના પ્રણામ સ્વીકારતા. પણ અર્જુન છે ને એ સેમ એજ વાળા હતા, ભગવાન એને આલિંગન કરતા. અર્જુનનું ખૂબ મહત્વ છે, બરાબર ને, ખૂબ પ્રિય ભક્ત છે. એટલે એ ભગવાન કે અર્જુન હું જ છું. હું સર્વ મુનિઓમાં વ્યાસદેવજી હું છું. કૃષ્ણ દેવપાયન વેદ વ્યાસ, કે જેને 4 વેદો, 18 પુરાણો, 108 ઉપનિષદો આપને આપેલા છે. ભગવાનનું સાહિત્યિક અવતાર છે એ ભગવાન કે હું છું. મહાન વિચારકોમાં ઉષ્ણા, ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય છે એ હું છું. કવિ નામ ઉષ્ણા, કવિ, કવિ એટલે કે વિચારક, મહાન વિચારક છે ઉષ્ણા. અસુરોના ગુરુ હતા શુક્રાચાર્ય, અતિશય બુદ્ધિમાન હતા, દૂરંદેશી રાજનીતિજ્ઞ હતા, ડિપ્લોમેટિક પર્સન હતા. હવે એ ડિવોટી નહોતા, ભગવાનના ભક્ત નહોતા, પણ છતાં એ ભગવાન વિશે જાણતા હતા, બરાબર. કઈ રીતના ખબર પડે? તો જ્યારે વામનદેવ છે ને એ બલિરાજા પાસે આવે છે ને, તો ત્યારે શુક્રાચાર્ય એમ કે છે, બલિ રેવા દેજો, આ વામનદેવ છે, આ વિષ્ણુ છે, આ કૃષ્ણ છે ને, બધું લઈ લે છે, બલિ તું રેવા દે. પણ બલિ મહારાજ ત્યારે એનું માનતા નથી, એટલે જાણે છે કે ભગવાન છે, બરાબર ને. જો રાક્ષસોના ગુરુ હોવા છતાં ભગવાનના આશીર્વાદ એને મળેલા છે. એની અંદર જે બુદ્ધિ છે ને, એ પણ ભગવાનના કારણે. તમે જો ભગવાન કેટલા કૃપાળુ છે, કેટલા દયાળુ છે. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં દંડ છે એ હું છું. દમન કરનારાઓમાં છે દંડ, જે પનિશમેન્ટ આપે ને, જે સજા આપે ને, એ સજા કરનારનું જે પ્રતિનિધિત્વ છે એ ભગવાન કે હું કરું છું. પછી દમન કરનાર, વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં નૈતિકતા હું છું. વિજય ક્યારે મળે? જો આપણે નીતિમત્તાથી આપણે ચાલીએ ને, નૈતિકતા, ઘણાને પોતાની નીતિમત્તા ઉપર ઘમંડ હોય, તો ભગવાન કે હું જ છું. રહસ્યોમાં મૌન હું છું. મૌન, મૌન હોય ને, જ્યાં સુધી તમે કઈ બોલો નહીં ને, સિક્રેટ, સૌથી મોટું સિક્રેટ છે મૌન છે, કે મનમાં શું ચાલી રહ્યું છે આપને ખબર જ ના પડે, બરાબર. તો એ મૌન છે એ ભગવાન કે હું છું. જ્ઞાનીઓમાં જ્ઞાન એ હું છું. બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું, જ્ઞાનીઓમાં જ્ઞાન હું છું. ઘણાને જ્ઞાનનું ઘમંડ હોય કે નહીં, હું તો બહુ મોટો જ્ઞાની છું, તો ભગવાન કે હું છું ભાઈ, એ જ્ઞાન છે ને એ તારામાં મારા કારણે છે. અહીંયા આ બધા લખેલા છે સામે સામે. આપણે બધા શ્લોક કવર કરી લીધા. અહીંયા એક એક શબ્દમાં છે, જો કે પુરોહિતમાં બૃહસ્પતિ, એટલે હું ફરીથી નથી લેતો, આ સેમ છે. જો અહીંયા લખેલું છે રાક્ષસોમાં પ્રહલાદ, બરાબર, પણ આપણે શ્લોક વાઇઝ લઈ લીધું છે, આ રીતના ચાર્ટ વાઇઝ આપણે નથી લીધું. ઓકે, તો હવે 39માં શ્લોકમાં ભગવાન કહે છે, વળી હે અર્જુન, હું તો સર્વ અસ્તિત્વનો જનક બીજ હું છું, બરાબર. દરેક વસ્તુનું કંઈક કારણ હોય ને, બરાબર. અહીંયા કંઈક ધારો કે કોઈ ડિઝાઇન છે, તો એનો ડિઝાઇનર કોઈક હોવો જોઈએ ને. આટલી મોટી રચના છે પૃથ્વી છે, તો કોઈક વ્યક્તિ હશે આની પાછળ બનાવવાળું. એમનેમ તો કઈ બને નહીં ને. તો એ ભગવાન કે સર્વ અસ્તિત્વનો જનક બીજ હું છું. પછી સ્થાવર હોય તો ભલે, જંગમ હોય તો ભલે, એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે, ચલ હોય કે અચલ હોય.
કોઈનું અસ્તિત્વ ભગવાન કહે છે કે મારા વગર નથી. હે વીર પરંતપ મારી દેવી વિભૂતિઓનો અંત નથી. હવે ભગવાન કહે છે કે ભાઈ આપણે ભગવાન અગાઉ પણ કીધું કે ભાઈ મારી ઐશ્વર્યનો વિભૂતિઓનો કોઈ અંત નથી. તો મેં તને જે બધું કીધું છે ને અર્જુન, એ તો અનંત વિભૂતિઓમાં એક સંકેત માત્ર છે, એક નાનું ટ્રીઝર છે. આપણે કહીએ ને નાનું ટ્રીઝર, ખાલી આ તો હજી તો અર્જુન એડવર્ટાઇઝમેન્ટ છે, નાની એડવર્ટાઇઝમેન્ટ પણ નહીં, નાની ટ્રીઝર છે. બાકી તો મારું ઐશ્વર્ય તો અર્જુન અપાર છે. આ તો ખાલી તારી જિજ્ઞાસાને શાંત કરવા માટે મેં નાના નાના ઉદાહરણો તને આપ્યા છે. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. જે કઈ ઐશ્વર્ય તમે જોવો છો, ગમે તે ઐશ્વર્ય, ધારો કે અર્જુનજી પાસે ગાંડીવ છે, કોઈ ના તોડી શકે એવું ધનુષ્ય છે, તો એ ક્યાંથી આવે છે? તો ભગવાન કે હું છું. અક્ષય પાત્ર છે, જે માગો જેટલું માગો એટલું મળે છે, એમની પાસે છે, ક્યાંથી આવે છે? ભગવાન કે હું છું. એટલે એનીથિંગ સ્પેશિયલ, કઈ પણ જે સ્પેશિયલ વસ્તુ છે જેનું વર્ણન કદાચ આ ચેપ્ટરમાં ના હોય, પણ જે કઈ સ્પેશિયલ છે એ ભગવાન કે એ હું છું. બરાબર, મારા કારણે છે. પછી સૌંદર્ય, ખેતરનો માં જાય ખૂબ સૌંદર્ય આપણને લાગે, ઘણી વખત સમુદ્ર કિનારે જે આપણે ખૂબ આનંદ થાય, પહાડો ઉપર આપણે ખૂબ સૌંદર્ય, ખૂબ મજા આવે. ઘણી વખત મિસ યુનિવર્સ, મિસ ઇન્ડિયન સ્ત્રીઓમાં આપણે જે સૌંદર્ય જોવા મળે છે, ભગવાન કે હું છું. સ્વિટ્ઝરલેન્ડ, મનાલી, કુલુ, માલદીવ, સુંદર મજાના લેક, આ બધું છે એ ભગવાન કે મારા કારણે છે. હીરા, મોતી, મણી, ક્રિસ્ટલ, બરાબર, આ હું છું. હરે કૃષ્ણ. ઓકે, તો તમે જ્યારે પણ આપણે કોઈ સુંદર સ્ત્રીઓને જોઈએ, સુંદર માતાજીઓ જોઈએ, તો આપણે એમ કહીએ વાહ કેટલા સુંદર છે. પણ જો આપણે તરત ત્યારે યાદ આવવું જોઈએ કે આ છે ને એ કૃષ્ણજીની વિભૂતિ છે. બરાબર, મિસ યુનિવર્સ છે કે કોઈ વોટ એવર એકદમ બ્યુટીફુલ લેડી છે, આપણે જોઈએ તો આપણે યાદ આવવું જોઈએ નહીં આ તો મારા પ્રભુના કારણે છે. તો છે ને આપણે ક્યારેક કામ વાસના છે ને એ પરેશાન નહીં કરી શકે, અને આપણે ક્યારે ઊંધા રસ્તે નહીં જઈ શકીએ. એટલે ભગવાન આ કહે છે કે જેટલા સૌંદર્ય છે ને એ મારા કારણે છે. તમે વિચાર કરો કે પ્રભુએ બનાવેલું આટલું આ બધું સુંદર છે, આપણે એનાથી મોહિત થઈ જાય તો ભગવાન કેટલા સુંદર હશે? ભગવાન કેટલા સુંદર હશે? વિચારો તમે. આપણે તો ભગવાનના બનેલા સામાન્ય સ્ત્રી પુરુષોથી આપણે એટ્રેક્શન થઈ જાય છે, કે આપણે એમાં મોહિત થઈ જાય છે. તો એ સમયે આપણે ભગવાનને યાદ કરવા જોઈએ. પણ જનરલી ઊંધું થઈ જાય છે. સુંદર સ્ત્રી અથવા સુંદર પુરુષ મળે તો આપણે ભગવાનને જ ભૂલી જઈએ છીએ. આપણે એ યાદ જ નથી રાખતા કે આ ભગવાન જે છે એની વિભૂતિ છે. બરાબર. તો તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉત્પન્ન થાય. જેટલા તેજસ્વી સર્જનો છે, સંત છે, ઋષિ મુનિઓ છે, મણી છે, હીરો છે, ધારો કે તપસ્યાનું કોઈ તેજ છે, તો ભગવાન કે ખાલી સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. હવે આ લાસ્ટ શ્લોક છે. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની તારે શું જરૂર છે? ભગવાન કહે છે હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. બ્રહ્માંડની સર્વ વસ્તુઓમાં ભગવાન છે, ખાલી એનો એક અંશ માત્ર. મહાવિષ્ણુ જે છે એ ભગવાનનો એક વિસ્તાર છે. મહાવિષ્ણુ, એનાથી આખું બ્રહ્માંડ ચાલે છે. તારે આ બધું જાણીને શું કરવાનું છે? મતલબ તું ખાલી અર્જુન એટલું જાણી લે ને કે આ બ્રહ્માંડ, આ ભૌતિક જગતના દરેક કણે કણમાં પરમેશ્વર તરીકે હું પ્રવેશ કરું છું. તો એ બધી મારી જ વિભૂતિઓ છે. દરેક જીવ, દરેક વસ્તુઓ, દરેક જળ વસ્તુઓ, દરેક ચેતન વસ્તુઓ, દરેક ભૌતિક વસ્તુઓની અંદર ભગવાન કે હું પ્રવેશ કરું છું. પછી બ્રહ્મા હોય તોય ભલે, અને સામાન્ય કીડી હોય તો પણ ભલે, ભગવાન કે છે કે હું એમાં પ્રવેશ કરું છું. ઘણા બધા એવું કે દેવો અને કૃષ્ણ છે સરખા છે, તો એને આ જરૂરથી આ બધા શ્લોકો વાંચવો જોઈએ કે ભગવાનના ખાલી એક સ્ફુલિંગ માત્રથી, એક અંશ માત્રથી દેવો પ્રગટ થાય છે. તો ભગવાનની શક્તિ અચિંત્ય છે. 7.7 ભગવાન કહે છે ને કે મત પરતરમ નાન્યતમ કિંચિત અસ્તિ ધનંજય, કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. છતાં માણસો ભગવદ ગીતા વાંચે છે, છતાં એને ખબર નથી પડતી ભગવાન કોણ છે. છતાં કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ તરીકે સ્વીકારી આપણે શકતા નથી. જ્યારે ભગવાન તો નીટ એન્ડ ક્લીન કે છે. બીજા કોઈ દેવી દેવતાઓ કોઈ શાસ્ત્રમાં આટલું ક્લિયર કટ નથી કહેતા. ખાલી ભગવાન કૃષ્ણ એક કહે છે કે ભગવાન હું છું. મત પરતરમ નાન્યતમ કિંચિત અસ્તિ ધનંજય. પદ્મ પુરાણમાં લખે છે, પુરાણની અંદર, કે જે લોકો ભગવાન કૃષ્ણને દેવોની સમકક્ષ ગણે છે, પછી ભલે બ્રહ્મા હોય તોય ભલે, અને શિવજી હોય તો પણ ભલે, પણ જો તમે કૃષ્ણની સમકક્ષ ગણતા હોય ને તો એ પાખંડી છે. પદ્મ પુરાણમાં લખે છે એ પાખંડી છે. તમે સમજતા જ નથી. કૃષ્ણ છે એને તમે સમજી નથી શકતા. ઓકે, તો આ તો ભગવાનનું જે વિભૂતિઓનું એક નાનું એવું આપણે આજે જોયું ને ટ્રીઝર જોયું છે. ભગવાનની વિભૂતિઓ
અનંત વિભૂતિઓ છે, અપાર વિભૂતિઓ છે. જો બધી વિભૂતિઓ ભગવાન આપણને કે તો શ્લોકો થઈ જાય અપાર. ભગવદ્ ગીતાના 700 શ્લોકોમાં આપણને પરસેવો વળી જાય છે, અને અપાર શ્લોકો હોય તો કઈ રીતના વાંચવાના. આ સાથે આ ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો, હું તમારો બધાનો આભારી છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. થેન્ક યુ.